हरे कृष्ण बधाने। हरे कृष्ण माताजी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। ओके, બધા જોડાઈ રહ્યા છે ધીરે ધીરે. આપણે સરસ ગુરુ વંદના લઈએ. ભગવદ ગીતા की जय, श्रीला प्रभुपाद की जय, सद्गुरु देव की जय. श्री गुरु चरण पद्मा केवल भक्ति सद्मा. श्री गुरु चरण पद्मा केवल भक्ति सद्मा. वंदो मोई सावधान मते, वंदो मोई सावधान मते. जहर प्रसादे भाई ए भव तोरिया जाई. कृष्ण प्राप्ति होय जहाँ होय ते, गुरुमुख पद्मा वाक्य चित्ते ते कोरिया ऐक्य. आर न कोरी हो मने आशा, श्री गुरु चरणे रति ऐसे उत्तम गति. जे प्रसादे पूरे सर्व आशा, चखुदान दिलो जे जन्मे जन्मे प्रभु से. चखुदान दिलो जे जन्मे जन्मे प्रभु से. दिव्य ज्ञान हृदय प्रकाशितो, दिव्य ज्ञान हृदय प्रकाशितो. प्रेम भक्ति जहाँ होते अविद्या विनाश जाते. वेदे गाय जहाँ चरितो, श्री गुरु करुणा सिंधु अधम जनार बंधु. लोकनाथ लोकेर जीवन, हा हा प्रभु कोरो दया देहो मोरे पद छाया. ए बेजश कृषु त्रिभुवन, हा हा प्रभु कोरो दया देहो मोहे पद छाया. प्रभुपाद पतित पावन, गुरुदेव लोइलो शरण. प्रभुपाद पतित पावन, गुरुदेव लोइलो शरण. जय प्रभुपदा प्रभुपदा प्रभुपदा. जय प्रभुपदा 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 प्रभुपदा. जय प्रभुपदा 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 प्रभुपदा. जय प्रभुपदा. हरे कृष्ण बधाने. तो આજનો અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ. ખૂબ સરસ અધ્યાય છે. આપણે તો તમારા બધાનું હું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત. આજના 7મા દિવસે પણ તમારા બધાનું જેને કહેવાય દ્રઢ નિશ્ચયથી તમે બધા જોડાયેલા છો એના બધા તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મંગલાચરણથી આપણે સ્ટાર્ટ કરીએ અને મંગલતાને વધાવી આપણા ક્લાસમાં અને આપણે ક્લાસનો શુભારંભ કરીએ. હરે કૃષ્ણ બધાને. ખૂબ સરસ બધા હજી જોડાઈ રહ્યા છે ધીરે ધીરે. મંગલાચરણ, મંગલાચરણનો હેતુ છે કે આપણને આપણા ગુરુઓના આચાર્યના આશીર્વાદ લઈ અને પછી આપણે આગળ વધવાનું. ગુરુઓ જે આપણને અજ્ઞાન રૂપી અંધકારમાંથી જ્ઞાન રૂપી અજવાળામાં લઈ આવે છે, એટલે આપણે ગુરુ વંદના કરવી જેને કહેવાય ને કે ખૂબ જરૂરી છે. તો આનો હેતુ છે. ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्री गुरो श्रीयुतपदकमलं श्री गुरुन् वैष्णवांश्च
श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। तो આજનો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. કાલનો અધ્યાયના નામ શું હતું? કાલનો અધ્યાય છઠ્ઠો. હરે કૃષ્ણ. કોણ કહેશે? શું નામ હતું? અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગ. યસ, ખૂબ સરસ. ધ્યાન યોગ નું નામ હતું અને ધ્યાન યોગ વિશે આપણને ભગવાને ખૂબ સરસ સમજાવ્યું કે એ રસ્તો પણ પરમાત્માની પ્રાપ્તિનો જ છે, પણ એ અઘરો છે રસ્તો, અને આપણા કળિયુગમાં આપણા ગૃહસ્થીઓ માટે જેને કહેવાય ને કે અઘરો છે. એટલે ભગવાને ખૂબ સરસ જેને કહેવાય ને કે ભક્તિ યોગ આપ્યો છે આપણા માટે, આપણા ગૃહસ્થીઓ માટે. તો આજનો જે અધ્યાય જે છે એ ખૂબ સરસ આપણા માટે ભક્તિ યોગ ભગવાને વચ્ચે રાખ્યો છે. કે આપણે જેમ કહેવાય કે ઓલા વડાપ્રધાન આવતા હોય, કોઈ શહેરની મુલાકાત ઉપર આવતા હોય ને જેને કહેવાય ને કે વડાપ્રધાનની ગાડીની આગળ પાછળ એમનો રસાલો હોય, આગળ હોય અને પાછળ પણ હોય. તો એવી રીતે આ જે ભક્તિ યોગ જે છે ભગવાને વચ્ચે મૂક્યો છે, કેમ કે ઘરેણા જેવું છે. આપણે ઘરેણાને પણ કેવું બોક્સમાં આપણે સાચવીને મૂકતા હોઈએ, એની આગળ પાછળ ઉપર નીચે બધું જેને કહેવાય કે આમ બધું સચવાયેલું હોય, એવી રીતે ભક્તિ યોગને પણ ભગવાને વચ્ચે રાખ્યો છે. તો ભક્તિ જે છે એ સિક્રેટ છે, ભગવદ ગીતાનું સિક્રેટ છે એ ભક્તિ યોગ છે, એટલે ભગવાને વચ્ચે રાખ્યો છે. એટલે જેને કહેવાય ને ભક્તિ એટલે કે પ્યોર ડિવોશનલ સર્વિસ, સેવા. આપણે જેને કહેવાય કે સેવા, તો સેવા મીન્સ સર્વિસ, કે આપણે સૌ કરવાનું છે, અને સૌ કોને કરવાનું છે? આપણે ભગવાનને કરવાનું છે. તો આપણે રોજ સવારે ઉઠીને આપણે મંગલા આરતી કરીએ, ભગવાનનું સવારે ઉઠીને આપણે પહેલા મોઢું જોઈએ, એ પછી ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ, શૃંગાર ખૂબ સરસ રીતે કરીએ ભગવાનને. તો આ બધું શું થયું? આપણો ભક્તિ યોગ થયો. એ પછી ભગવાનને ભોગ ધરાવીએ, કે મહામંત્રના જાપ કરીએ. તો આ રીતે જેને કહેવાય ને કે સેવા કરવાની છે આપણે ભગવાનની, અને ભગવાન આપણને ખૂબ સરસ રીતે ભગવાને આપણને કીધું કે જેઓ જેવી રીતે શરણાગત થાય છે તેવી રીતે હું તેમને ફળ આપું છું, અને ભગવાન કોઈની સાથે પક્ષપાત કરતા નથી. તો આ રીતે ભગવાને આપણને સમજાવ્યું છે કે ખૂબ સરસ. આજનો ભક્તિયોગ 7 થી 12 અધ્યાય આજથી ભક્તિયોગ ચાલુ થાય છે. આપણે ભગવદ ગીતાનો એક પડાવ પૂરો કર્યો, હવે બીજા પડાવમાં આવીએ છીએ. કર્મયોગ દ્વારા ભક્તિ કરવાનું સમજાવ્યું ભગવાને 1 થી 6 અધ્યાયમાં. હવે ભક્તિ દ્વારા ભગવાનને કેવી રીતે ભજવા એ શીખવાડ્યું છે, અને ભગવાને ખૂબ સરસ રીતે આ ભક્તિ યોગમાં કેવી રીતે આગળ વધવું એ આ 7 થી 12 અધ્યાયમાં ભગવાન આપણને શીખવાડશે. તો પહેલા શ્લોકથી સ્ટાર્ટ કરીએ આપણે. ભગવાન કે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. તો મયા સક્ત મનાપાર્થ, ભગવાને કીધું મયા સક્ત એટલે કે મારામાં આસક્તિ. મયા એટલે મારા, મામ શબ્દ મયા શબ્દ આવે ત્યારે આપણે ભગવાનને વિચારવાનું કે ભગવાન અહીંયા પોતાના માટે કહી રહ્યા છે. મયા સક્ત, મારામાં આસક્તિ, એમ ભગવાન અહીંયા કહી રહ્યા છે. એ પછી યુંજન મદાશ્રય એટલે કે ભગવાનમાં મારામાં આશ્રય લે. યુંજન અદાશ્રય, તો મારામાં આશ્રય લે, કૃષ્ણ ભાવના મૃતમાં આશ્રય લે, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. અને પાછું બીજું શું કહી રહ્યા છે? અસંશયમ એટલે કે સંદેહ રહિત, એટલે સંદેહ કર્યા વગર, શંકા કર્યા વગર મારામાં તું જેને કહેવાય ને કે મારામાં આસક્તિ રાખ અને મારો આશ્રય લે. તો એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. અને બીજો એક શબ્દ છે તચ્છૃણુ એટલે કે સાંભળવું. એટલે સાંભળવું જે છે એ ખૂબ જેને કહેવાય ને કે આપણે નવધા ભક્તિમાં પણ શ્રવણમ, તચ્છૃણુ એટલે સાંભળવું, શ્રવણમ.
તો શ્રવણમ જે છે આપણે જોયું હતું કે નવધા ભક્તિના પ્રકારોમાં પણ શ્રવણમ જે છે એ પહેલું આવે છે. સૌથી જેને કહેવાય ને કે મહત્વનું પગલું છે શ્રવણમ. જેમ જેમ આપણે ભગવાનના વિશે સાંભળતા જઈએ, ભગવાન વિશે આપણે વિચારતા જઈએ, એમ એમ આપણને ભગવાન સાથે આપણો સંબંધ જે છે ધીરે ધીરે ગાઢ થતો જાય. તો આ તચ્છૃણુ જે છે એ ખૂબ જેને કહેવાય ને કે એકદમ મહત્વનો શબ્દ છે. અહીંયા ભગવાને અર્જુનજીને પણ કીધું છે કે તચ્છૃણુ, હવે સાંભળતું. આપણે આ ઘરમાં વડીલો, દાદાઓ, નાનાઓ હોય તો આપણને કહેતા હોય કે નહીં, તું પહેલા મારી વાત સાંભળ, એ આપણને કહેતા હોય ને. તો એવી રીતે ભગવાન પણ અર્જુનજીને અહીંયા કહી રહ્યા છે કે તચ્છૃણુ, સાંભળ. એટલે અહીંયા આ વૈદિક સાહિત્યમાંથી જો કૃષ્ણ વિશે આપણે સાંભળવા માટે અને ભગવદ્ ગીતામાંથી આપણે કૃષ્ણ વિશે સાંભળવા માટે આપણે જો તો એ પોતે પણ એ સાંભળવું ને, આ વૈદિક સાહિત્યમાંથી કૃષ્ણ વિશે એ આપોઆપ જ પુણ્ય કર્મ છે આપણું. તો એ શ્રવણ કરવું જે છે એ અને આ તો ભગવાનના સ્વમુખેથી બોલાયેલા શબ્દો છે, એટલે સાંભળવું જેને કહેવાય ને કે ખૂબ ઉપયોગી છે. અને કાન જે છે એ બહુ મહત્વના છે. તો સાંભળવું, જેમ જેમ આપણે ભગવાન વિશે સાંભળતા જઈશું એમ એમ આપણા શરીરની અશુદ્ધિઓ દૂર થતી જશે. મહામંત્રના જાપ કરીશું, આપણા કલ્મશો ઓછા થતા જશે. તો અને એ પછી ભગવાને અહીંયા શું કીધું, તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. તો આપણે કેવી રીતે ભગવાનને જાણી શકીશું કે ભક્તિ યોગનો આપણે અભ્યાસ કરતા રહીશું. આપણે પહેલા પણ અર્જુનને ગયા અધ્યાયમાં, કાલના જ અધ્યાયમાં કીધું કે અર્જુનજીએ કીધું કે ભાઈ આ તમે જે અષ્ટાંગ યોગ બતાવ્યો એ મને અઘરો લાગ્યો, કે આ વ્યવહારો નથી લાગતો મને. પણ ભગવાને એની એ વાતનો સ્વીકાર બી કર્યો અને ભગવાને શું કીધું કે કોઈ કામ ઇમ્પોસિબલ નથી, બધું પોસિબલ છે. પણ એ કેવી રીતે કે અભ્યાસ દ્વારા તું આ કરી શકીશ અને મને જાણી શકીશ, એવું ભગવાન અહીંયા કાલે પણ સમજાવ્યું હતું. યોગાભ્યાસ કરતો રહી એટલે આપણે પણ અર્જુનજીને ફોલો કરવાના છે. અર્જુનજીની જેમ આપણે પણ ભક્ત બનવાનું છે અને ભગવાનની ભક્તિમય સેવામાં આવવાનું છે. તો આ ખૂબ ઉપયોગી છે કે અભ્યાસ એ બહુ ઉપયોગી છે. અને અસંશયમ એટલે કે સંશય વગર જો આપણે ભગવાનની ભક્તિમાં પરોવાઈશું તો આપણે આ ભક્તિ ભગવાનને, કૃષ્ણને જાણી શકીશું. તો હવે બીજા શ્લોકમાં ભગવાન શું કે છે આપણે જોઈએ. બીજા શ્લોકમાં ભગવાન કે છે, હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. તો હવે આ જે જ્ઞાન આજના અધ્યાયમાં જે ભગવાન જ્ઞાન આપવાના છે એ અર્જુનજીને કહે છે કે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય. એટલે આ જે જ્ઞાન આજે આપવાના છે એ દિવ્ય તો છે જ, અને આપણા સેન્સીસ એટલે કે ઇન્દ્રિય ગમ્ય એટલે કે આ દ્રશ્ય જગત, ઇન્દ્રિય ગમ્ય એટલે કે આ ભૌતિક જગત જે છે એમાં ભગવાનને જાણવા હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ. હવે આપણને તો એમ થાય કે આપણને તો ભગવાન દેખાતા નથી અને ભગવાન ક્યાં છે. અને આપણી એક મેન્ટાલિટી જે છે કે આપણને જે દેખાય ને એ આપણે માનતા હોઈએ અને ન દેખાય એમાં આપણે જેને કહેવાય ને કે શંકા ઉત્પન્ન કરીએ. એટલે ભગવાનને જાણવા હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ. તો આજનું જે જ્ઞાન જે છે એ ભગવાન આપણને આ કે છે કે આપણી સેન્સીસ થી પરે હોય, કે આપણે આપણી વિચાર શક્તિની બહારની વસ્તુ જે છે એવું ભગવાન આજે જ્ઞાન આપવાના છે. અને ભગવાન શું કે છે કે તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. જો આ જ્ઞાન લઈ લઈશું તો પછી એના સિવાય બીજું કોઈ જ જ્ઞાન જાણવા જેવું છે નહીં. અહીંયા ભગવાન કહી રહ્યા છે. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. હવે ભગવાન ત્રીજા શ્લોકમાં કહે છે કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. જો અહીંયા શું ભગવાન કહી રહ્યા છે, મનુષ્યાણામ સહસ્ત્રેષુ એટલે કે હજારો મનુષ્યો જેને કહેવાય ને કે મને પામવાની કોશિશ કરે છે, પણ એમાંથી કોઈ જ્વલ્લે જ જેને કહેવાય ને કે કોઈ એક જ જાણવાની મને કોશિશ કરે છે ને એમાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. હવે અહીંયા જો બાજુમાં ચિત્ર જે છે મેરેથોન નું ચિત્ર છે. તો આ મેરેથોનમાં હજારો મનુષ્યો જેને કહેવાય ને કે ભાગ લેતા હોય, પણ જે કહેવાય કે એના ધ્યેય સુધી કોણ પહોંચી શકે છે.
તો એ જ્વલ્લે જ કોઈ પહોંચી શકે છે. કોઈ વચ્ચે રસ્તેથી જેને કહેવાય ને કે થાકી જાય, કોઈ છેક સુધી પહોંચી ન શકે, કોઈ જેને કહેવાય ને કે આમ છેલ્લે સુધી પહોંચવા આવ્યા હોય ને ત્યાં જેને કહેવાય કે એટલે આ બધી જે કહેવાય ને કે કેટેગરી છે કે શરૂઆત તો કરે દોડવાની પણ પછી અધ વચ્ચે અટકી જાય અથવા તો પછી છેક સુધી પહોંચવા આવ્યા હોય ને અટકી જાય. એટલે આવા મનુષ્યો પણ હોય છે. તો ભગવાન શું કે છે કે કોઈ બધા જ ભગવાનને પામવાના રસ્તા અપનાવે છે અલગ અલગ, પણ જેને કહેવાય ને કે ભગવાન શું કે છે કે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણી શકે છે. તો તમે લોકો બધા રજીસ્ટ્રેશન કરાવ્યું, આ ભગવદ્ ગીતાના ક્લાસમાં જોઈન થયા, તો આ બધું જે કહેવાય કે ભગવાન આ ભગવદ્ ગીતા જાણવાની તમને ઈચ્છા થઈ, તો કેટલાને આ જે મેસેજ જે છે એ કેટલા બધાને ફોરવર્ડ થતા હોય છે વિશ્વના ખૂણે ખૂણે. વોટ્સએપ થ્રુ ને યુટ્યુબ ને ફેસબુક પર આ મેસેજો છે ફોરવર્ડ થતા હોય છે, બધા જુએ છે. પણ એમાંથી જેને કહેવાય કે કેટલા જણ આમાં રજીસ્ટ્રેશન કરાવે છે અને કેટલા જણ 18 દિવસ સુધી જોઈન કરે છે અને સાંભળે છે. તો આ એક ખૂબ જેને કહેવાય ને કે ભગવાન મહત્વનું જણાવે છે, કેમ કે કૃષ્ણને જાણવા બહુ અઘરા છે. ભક્તિની પ્રાપ્તિ થવી ને એ ખૂબ જ અઘરી છે, રહસ્ય છે. એટલે તો ભગવાને અહીંયા વચ્ચે રાખ્યો છે આ રહસ્યને. 6 અધ્યાયને વચ્ચે રાખ્યા છે ભક્તિ યોગને. તો ભગવાન કહે છે કે હજારોમાંથી કોઈ જૂજ લોકોને એમ થાય કે ભાઈ ગીતાનું જ્ઞાન જાણવાની ઈચ્છા થાય અને હું આત્મા નથી શરીર છું એવું જાણી શકે. તો આ શ્લોક જે છે ઇમ્પોર્ટન્ટ છે. આપણા તમે જે પણ અત્યારે જે જોડાયેલા છો અને જે સાંભળી રહ્યા છે, રેકોર્ડિંગ પણ સાંભળતા હશે, આપણું જે કહેવાય કે 200 કે જેટલાનું ગ્રુપ છે એ લોકો બધા સાંભળતા હશે, એ લોકોને ભગવદ્ ગીતાની ઈચ્છા થઈ છે. બાકી હજારો મનુષ્યો એવા છે કે જેને જાણવાની ઈચ્છા પણ થતી નથી. તો તમે બધા જે છો એ ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ, ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ, ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ છો. તો આ ભગવાનની કૃપા અને સુકૃતિ હોય ને, જ્યારે અનેક જન્મોની સુકૃતિ ભેગી થાય ત્યારે આ ભગવદ્ ગીતાને જાણવાનો અવસર મળે અને ઈચ્છા થાય. તો આ ખૂબ જેને કહેવાય ને કે અને પછી ભગવાન શું કે છે, જ્વલ્લે જ કોઈ એક મને જાણી શકે છે. તો આપણા શ્રીલા પ્રભુપાદ જેને કહેવાય કે આખું જીવન કૃષ્ણમય રહ્યા અને કૃષ્ણને એમને પરમ સત્યને ઓળખ્યું અને આ રીતે કૃષ્ણ કોન્શિયસનેસ વિશ્વના ખૂણે ખૂણે ફેલાવી. તો આવો વિરલા જે હોય એને તો જો કે ભગવાન જન્મ લેવો નથી પડતો, પણ ભગવાન મોકલતા હોય છે. કેવા આપણા લોકો માટે કેટલા સરસ સુંદર પુસ્તકો આપીને ગયા કે અત્યારે પણ આપણે ગીતાનું, ભગવદ્ ગીતાની, એમની ગીતા ના ઉપરથી આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. તો આ જે ભગવદ્ ગીતા જે છે આ તમને અત્યારે હું બતાવી રહી છું. તો એ ભગવદ્ ગીતા જે છે પ્રભુપાદની ભગવદ્ ગીતા ઉપરથી આપણે આ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. ખૂબ સુંદર, સરળ, સમજાય એ રીતે આપણને કરવામાં આવ્યો છે આ કોર્સની ડિઝાઇન. તો આવા વિરલાઓ જેને કહેવાય ને કે જૂજ લોકો જાણી શકે છે ભગવાન કે છે. હવે ભગવાન કે છે આધ્યાત્મિક વિજ્ઞાનમાં જે પણ આગળ વધવા માંગતા હોય તો એ લોકોએ ગુરુ કરવા જેને કહેવાય ને કે બહુ જરૂરી છે. સાચા ગુરુ મળે તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈ શકીએ છીએ. જીવનનો ધ્યેય શું છે, આપણે કોણ છીએ, આપણે ક્યાંથી આવ્યા છીએ, શેના માટે, આપણું ધ્યેય શું છે, આ ભૌતિક જગતમાં આપણે ક્યાં રહી રહ્યા છીએ, આપણો જન્મ કેમ થાય છે. તો આ બધું જાણવાની ઈચ્છા, જો આવી જિજ્ઞાસા થાય ને તો આપણે સાચા ગુરુ કરવા જોઈએ. આપણે શ્રીલા પ્રભુપાદની ભગવદ્ ગીતાને કેમ ફોલો કરીએ છીએ? કેમ કે એમને પરમ સત્યને ઓળખ્યું છે, પરમ સત્યને એમને જાણ્યું છે, પરમ બ્રહ્મ એટલે ભગવાન કૃષ્ણને એમને જાણ્યા છે. અને એવા ગુરુ પાસેથી જો આપણે આ જ્ઞાન લઈએ છીએ તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈ શકીએ છીએ. પછી નિયમનાત્મક સિદ્ધાંતોનું આપણે પાલન કરીએ છીએ તો આપણું જીવન જે છે એ બેલેન્સ રહે છે. તો સાચા ગુરુ કરીશું તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈ શકીશું. તો આ જે 4 નિયમો જે છે કે ભાઈ માંસાહાર નથી કરવાનો, પછી જુગાર રમવાનો નથી, એ પછી જેને કહેવાય ને કે નશો, ખરાબ આદતો, જેને એમાં પછી ચા કોફી પણ આવી ગઈ અને આપણે જે સિગરેટ ને ધૂમ્રપાન ને એ પણ કરવાનું હોતું નથી. જો આધ્યાત્મિક પ્રગતિ કરવી હોય ને તો પછી આ બધું જરૂરી છે. આ પછી જેને કહેવાય કે નો ઇલિસિટ સેક્સ. તો આ વિવાહની બહારની જે પદ્ધતિ જે છે એ અપનાવી ન જોઈએ. તો એ આપણે બધા જોઈએ છીએ કે સમાજમાં
ઘણા એવા વૈશ્યાગૃહો ને અફેર ને બધું ચાલતું હોય છે, તો એ બધું જેને કહેવાય ને કે એ કાયદાઓની વિરુદ્ધ છે, ભગવાનના કાયદાઓની વિરુદ્ધ છે, પ્રકૃતિના કાયદાઓની વિરુદ્ધ છે. તો આ બધું ન થવું જોઈએ. તો આ જો આપણે સાચી રીતે આગળ વધીએ છીએ તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈએ છીએ અને ભગવાનને પામી શકીએ છીએ. હવે ભગવાન જે છે એમની શક્તિઓનો પરિચય કરાવે છે. આજનો અધ્યાય છે એમાં ભગવાને એમની શક્તિઓનો પરિચય કરાવ્યો છે કે આપણે આ ભૌતિક જગતમાં આપણી સામે ભગવાન તો છે નહીં, પણ આપણે ભગવાનને જાણવા હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ. તો હવે અહીંયા ભગવાન કહે છે કે ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમ મે ભિન્ના પ્રકૃતિ રષ્ટદા. તો ભગવાન શું કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એમાં 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો ભગવાન એમની શક્તિઓનું અહીંયા પૃથક્કરણ કરે છે આ અધ્યાયમાં. તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એ પંચ મહાભૂતો જે આપણું એનાથી આપણું શરીર પણ બનેલું છે અને આ ભૌતિક જગત જે બનેલું છે એ પણ આ 8 જેને કહેવાય ને કે આ 8 શક્તિઓ દ્વારા બનેલું છે. ભગવાનનું આ ભૌતિક જગત પણ ભગવાને બનાવ્યું છે અને આ ભગવાને કીધું કે ભૌતિક શક્તિઓ છે ભગવાનની જ ભૌતિક શક્તિ છે. અને આપણે જોયું હતું ગૌલોક ચાર્ટમાં પણ આપણે સમજ્યા હતા કે મહત તત્વની જે રચના જે છે એ ભગવાને એમના ખાલી આંખના દ્રષ્ટિપાતથી કરી છે. તો આ જરૂરી છે જાણવું. તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ પંચ મહાભૂતો એટલે અને એ પછી મન, બુદ્ધિ અને અહંકાર એ આપણી સૂક્ષ્મ શક્તિ કહેવાય, એટલે સૂક્ષ્મ શરીર કહેવાય. અને આ જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશથી આપણું શરીર બનેલું છે એ આ પંચ મહાભૂતોથી બનેલું છે આપણું શરીર. એટલે આપણું શરીર પણ આપણી માલિકીનું નથી. આપણું શરીર પણ ભગવાનની દયાથી આપે છે અને આપણા કર્મો અને આપણે આપણું જેવું જીવન આપણે જીવ્યા હોઈએ એ પ્રમાણે આપણને નવું શરીર પ્રાપ્ત થતું હોય છે. તો મન જે છે એ લાઈક અને ડિસલાઈક કરે કે ભાઈ આ એટલે ઈચ્છાઓ ઉત્પન્ન કરે. અને એ પછી બુદ્ધિ જે છે એ આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, એટલે જેને કહેવાય ને કે ડિફરન્શિએટ કરે કે આ કાર્ય કરવું જોઈએ, આ કાર્ય ન કરવું જોઈએ. તો એ બુદ્ધિ આપણને જણાવે. એ પછી આવે છે અહંકાર. તો અહંકાર છે એ સંસારના દુઃખનું કારણ જ અહંકાર છે. આપણે બધા હંમેશા જેને કહેવાય ને કે મિથ્યા અહંકારમાં રહેતા હોઈએ છીએ કે ભાઈ આ મારું છે, પાવર, પોઝિશન, સંપત્તિનો જેને કહેવાય ને કે અહમ, મારું મારું, મેં કર્યું. તો આ જે છે એ કાઢવાની જરૂર છે. આ સંસારનું જે છે દુઃખનું મૂળ કારણ છે. કેમ કે અહીંયા ભગવાને કીધું ને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એના દ્વારા આ ભૌતિક જગતની રચના થઈ છે. તો આપણે જોઈએ કે ભાઈ જેટલી પણ વસ્તુઓ જે છે આપણું રાચ રચીલું જે છે કે આપણું ફર્નિચર, ઇવન આપણે ટીવી, મોબાઈલ, ફોન પણ જે બન્યા હોય છે એ પણ એ જે પૃથ્વીની અંદરથી જે ખનિજો આવે છે કે મિનરલ્સ છે કે આપણે જે પણ જે પ્રકૃતિમાંથી નીકળે છે બધી જે, તો એમાંથી જ બનેલું હોય છે. તો આપણું જે રાચ રચેલું હોય કે ફર્નિચર હોય એ પણ આપણે જેને કહેવાય ને કે પૃથ્વીમાંથી જ વૃક્ષ બને અને વૃક્ષમાંથી જ આપણે લાકડું કપાય ને એ જ લાકડામાંથી પાછા આપણા ફર્નિચર બને. તો એ પણ શું થયું, ભગવાનની જ પ્રકૃતિની દેન થઈ. બધી વસ્તુઓને જો આપણે જોઈએ તો એવી અનેક વસ્તુઓને આપણે જેને કહેવાય ને કે કાઉન્ટ કરી શકીએ કે ક્યાંક ને ક્યાંક છેડો તો છે ને ભગવાનને જ અડતો હોય, ભગવાનની શક્તિને જ અડતો હોય અને એમાંથી જ બનેલું હોય એ આપણે જાણવાની જરૂર છે. તો આ ઈગો, હવે આ બધું જે છે ભગવાનની માલિકીનું છે અને એનો આપણે ઉપભોગ કરી રહ્યા છીએ. તો એમાં આપણું ક્યાં થયું કહેવાય? આપણી કોઈ વસ્તુ એવી નથી કે આપણે સૂર્યપ્રકાશ ને જે કહેવાય કે ઓક્સિજન ને એ પણ ભગવાને તો આપણા માટે ફ્રી રાખ્યું છે. તો આ બધું આપણે ખૂબ સમજવાની જરૂર છે કે આપણી કોઈ વસ્તુ આપણી માલિકીની છે નહીં. બધી ભગવાનની વસ્તુઓ છે, ભગવાનની માલિકીનું છે અને આપણે એને ઉપભોગ કરી રહ્યા છે. તો આ જે ફોલ્સ ઈગો છે, અહંકાર જે છે એ આપણે કાઢવાનું છે. જો એ કાઢીશું તો આપણે ભગવાનને આપણે આગળ પામી શકીશું. એ પછી ટ્રુ ઈગો, ફોલ્સ ઈગો અને ટ્રુ ઈગો, બે ઈગો હોય છે. તો એક સાચો અહંકાર પણ રાખવો જોઈએ, પણ એ અહંકાર કેવો રાખવાનો છે કે આપણે ભગવાનના ભક્ત છીએ અને ભક્ત તરીકેનો રાખવાનો છે. હું કંઈક છું, હું ભગવાનનો ભક્ત છું અને બનવાનો પ્રયત્ન કરી રહ્યો છું, એવો ઈગો આપણે રાખવાનો છે. અને એક આ જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર જે છે એ ભગવાને એમની અપરા શક્તિ, એટલે કે જેને કહેવાય ને કે આપણે ગ્રેડ આપીએ તો નીચલો ગ્રેડ આવે
અને જીવ એટલે કે આત્મા, તો આત્મા જે છે એ પરાશક્તિ કહી છે ભગવાને, એટલે કે ચડિયાતી શક્તિ. ભગવાનની ચડિયાતી શક્તિ આત્મા, આપણે જે જીવાત્માઓને બનાવ્યા એને ભગવાને ચડિયાતી શક્તિ કહી છે. અને આ જે ભૌતિક જગતની રચના કરવામાં આવી એને જેને કહેવાય ને કે નીચે ગ્રેડ આપવામાં આવ્યો છે, નીચલો ગ્રેડ આપવામાં આવ્યો છે. તો આપણો એટલે આપણે જાણવાનું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આત્મા જે છે એ ખૂબ મહત્વનો છે. આપણે એના દ્વારા એટલે એ રીતે આપણે સમજવાનું છે કે આત્મા જે છે, આત્માનો સ્વભાવ આધ્યાત્મિક છે અને આપણે મોહ માયા દ્વારા બંધાઈ ગયો છે અને પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થયેલો છે. એટલે આત્મા એટલે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને આપણે ભૂલી જઈએ છીએ. એટલા માટે આત્મા જે છે મહત્વનો છે. તો જેટલા પણ જીવાત્માઓ, જે પણ 84 લાખ યોનિઓ જે બનાવી છે ભગવાને, એ પરાશક્તિ કહેવાય, ભગવાનની પરાશક્તિ, ચડિયાતી શક્તિ. અને આ જે ભૌતિક જગતની રચના કરી છે એને ભગવાને નીચે ગ્રેડ આપ્યો છે. તો અહીંયા હવે આપણે જોઈએ આગળનો શ્લોક. હવે ભગવાન કે છે, સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. જો કેટલું સુંદર રીતે ભગવાને કહી દીધું આપણને કે હવે ભગવાને અહીંયા જેને કહેવાય ને કે સર્ટિફિકેટ આપી દીધું છે એમનું, કે આ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત જે પણ જે રહેલું છે એ બધું ભગવાનની શક્તિઓ છે અને બંને શક્તિઓમાં રહેલો છે. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આપણે ગોલોક ચાર્ટમાં પણ જોયું હતું કે જે મહાવિષ્ણુ સ્વરૂપ છે એ જેને કહેવાય ને કે સર્જન કરે છે બ્રહ્માંડોનું, અને પછી ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે ભગવાન પોતે અનેક બ્રહ્માંડોમાં પ્રવેશ પામે છે અને બધા વૈવૈદ્યોને જેને કહેવાય ને કે ઉત્પન્ન કરે છે અને એનું પાલન કરે છે. અને પછી ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે, પરમાત્મા તરીકે અણુ અને કણમાં, પરમાણુમાં ભગવાન પામે છે, પ્રવેશ કરે છે અને એ પરમાત્મા તરીકે ઓળખાય છે. તો જો આપણે આ 3 વિષ્ણુ સ્વરૂપોને જાણી લઈએ તો આપણે ભગવાનને પામી શકીશું. કે કોઈ વસ્તુ જેને કહેવાય ને કે કણે કણમાં ભગવાન છે. આપણે ઘણા આપણા વડીલો, દાદાઓ, નાનાઓ પણ આપણને નાના હતા ત્યારે સમજાવતા અને આ બધું આપણે સાંભળતા ત્યારે આ બધી કહેવાતો ક્યાંથી આવેલી છે? આ ભગવદ્ ગીતામાંથી જ આવેલી છે. તો આ જેને કહેવાય ને કે ખૂબ સમજવાની જરૂર છે કે કણ કણમાં ભગવાન છે. કેમ કહેતા હતા આપણા વડીલો, કે આ બધું સમજાવતા હતા આપણને. તો આપણે આ જોયેલું હતું ગોલોક ચાર્ટમાં કે ભગવાનમાંથી અનેક બ્રહ્માંડો એમના રંધ્રોમાંથી ઉત્પન્ન થાય છે જ્યારે શ્વાસ છોડે છે, અને ત્યારે આ બ્રહ્માંડોમાં પોતે પાછા પ્રવેશ કરે છે અને પ્રવેશ કરીને બધું ઉત્પન્ન કરે છે. અને પછી અણુમાં પરમાત્મા રૂપે જેને કહેવાય કે પાછા ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે પ્રવેશ પામે છે. તો જે પણ જે છે બધું ભગવાનના કારણે છે. આ જે પણ સૃષ્ટિ ચાલી રહી છે, આધ્યાત્મિક કે ભૌતિક, અનેક બ્રહ્માંડો જે ચાલી રહ્યા છે એ ભગવાનની શક્તિથી ચાલી રહ્યા છે. જો આપણી કેટલી વિચાર શક્તિની બહારની વસ્તુ છે ને આ બધી. આપણે પણ એ જેને કહેવાય ને કે ઘણી વાર તો આપણે અંગ્રેજો આવ્યા અને અંગ્રેજો આવીને પેલા ડાર્વિનનો થિયરી સમજાવી ગયા હતા કે ભાઈ કેમિકલના સંયોજન થયું અને કેમિકલનું સંયોજન થયું ને એ પછી અગ્નિનો ગોળો હતો અને પછી એ ઠંડો પડ્યો ને એક કોષી જીવ થયા ને દ્વિકોષી જીવ થયો, અને એ પછી એમાંથી બહુકોષી જીવ થયા અને પછી વાનરો થયા અને વાનરોમાંથી પાછા મનુષ્ય થયા ને એ બધું જેને કહેવાય ને કે ધીસ ઇઝ ઓલ રબિશ થિંગ. આપણા શાસ્ત્રોમાં આ બધું ભગવાનની ઉત્પત્તિ ને બધા વિશે આપણા શાસ્ત્રોમાં આ લખેલું છે. અને આ બધું જો આપણે એને ન ફોલો કરીએ ને તો આપણું જીવન વ્યર્થ કહેવાય. તો આ બધું આ અંગ્રેજો જે આવ્યા ને એ લોકોએ આપણી શ્રદ્ધાને જેને કહેવાય ને કે શ્રદ્ધાનો નાશ કરી નાખ્યો છે. મોગલો આવ્યા ને એમને આપણા મંદિરો તોડ્યા અને શ્રદ્ધા તોડવાનો પ્રયત્ન કર્યો, અને અંગ્રેજો આવીને તો જેને કહેવાય ને કે ટોટલ શ્રદ્ધાનો જ નાશ કરી નાખ્યો. અને આ શ્રદ્ધા એટલે એ લોકોને તો એમ હતું કે ભાઈ જો શ્રદ્ધાને તોડશું ને તો આ લોકો બધા તાબે થશે આપણને. એટલા માટે તો આવી બધી જેને કહેવાય ને કે થિયરી બધી ચલાવેલી. તો એ લોકો બધા આ શાસ્ત્રો, આપણા શાસ્ત્રોને માનતા નહોતા, પણ આપણા શાસ્ત્રોમાં અનેક એવું વર્ણન છે ભગવાન વિશે. અને આ બધા શાસ્ત્રોમાં અને ભગવાન આ શાસ્ત્રોમાં ભાગવતમમાં તો જેને કહેવાય ને કે કલ્કી અવતાર જે થવાનો છે કલયુગનો એન્ડમાં, એનું પણ વર્ણન શાસ્ત્રમાં આપેલું છે.
એટલે જો કેવા આપણા શાસ્ત્રો અદ્ભુત છે, આપણી ભારત ભૂમિ કેટલી અદ્ભુત છે, કેટલી સંસ્કારિતા, કેટલી પવિત્રતા આપણી ભારત ભૂમિમાં છે. ભગવાને ભગવાને પ્રગટ થયા આપણી આ ભારત ભૂમિ ઉપર, અને લોકોને અત્યારે જેને કહેવાય ને કે બહાર જવું છે. તો કોઈ વસ્તુ આપણી માલિકીની નથી, અને આપણે તો આ જેને કહેવાય ને કે આ જગતમાં આપણે મહેમાન છીએ, આ ભૌતિક જગતમાં આપણે મહેમાન છીએ. તો આ ખૂબ સમજવું જોઈએ, અને આ જો આ સમજી લઈશું ને તો આપણે ભગવાનને પામી શકીશું. એ પછી હવે 7મા શ્લોકમાં ભગવાન કહે છે, હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. સૂત્રે મણિગણા ઇવ, મણિગણા એટલે મોતી, સૂત્રે એટલે બંધાયેલું દોરો, અને પ્રોતમ એટલે કે પરોવાયેલું, અને સૂત્રે મણિગણા ઇવ ભગવાન કે છે. તો જે રીતે આ દોરામાં મોતીઓ પરોવાયેલા છે એવી રીતે જેને કહેવાય ને કે સર્વ કાંઈ ભગવાનના આધારે રહેલું છે, એ આપણે સમજવાનું છે. તો ભગવાને તો અહીંયા ક્લિયર કટ કીધેલ છે કે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. ભૌતિક જગત, આધ્યાત્મિક જગત સર્વ જેને કહેવાય ને કે ભગવાનની શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. આ આપણે ખૂબ જેને કહેવાય ને કે સમજવાની જરૂર છે. તો ઘણા ગુરુઓ પણ અત્યારે પણ એવા નાસ્તિક લોકો જેને કહેવાય ને કે કહેતા હોય છે કે ભાઈ આપણે જ ભગવાન છીએ, અને આપણે જ એટલે આપણે જ ભગવાન છીએ. અને પછી ઘણા તો વ્યક્તિઓને પણ ભગવાન બનાવી દેતા હોય છે. જાત જાતનું અત્યારે તો કહેવાય ને કે બધું નીકળ્યું છે. તો આ બધું જે છે એ ખોટું છે. આપણે ભગવાન, આપણા શાસ્ત્રોને આપણે ફોલો કરવા જોઈએ. તો જેવી રીતે હવે દોરો તૂટી જાય તો માળા જ તૂટી જાય, અને દોરો આપણે પહેરી જ ન શકીએ બરાબર. તો જેવી રીતે દોરામાં મોતી પરોવાયેલા રહે છે, એવી રીતે આ જગત, આધ્યાત્મિક જગત, ભૌતિક જગત છે એ આ રીતે આખું જેને કહેવાય ને કે ભગવાનના આધારે ચાલી રહ્યું છે. આપણને એમ થાય કે આ બધું બાય ચાન્સ ચાલી રહ્યું છે, નહીં. બ્રહ્માંડ, અનેક ગ્રહો એમના ધરી ઉપર ફરી રહ્યા છે અને ભ્રમણ કરી રહ્યા છે. તો આ બધું શેના દ્વારા થાય છે? આ ભગવાનની શક્તિ દ્વારા થાય છે. આ બધું ભગવાન છે એ, અને તે એક વ્યક્તિ છે ભગવાનનું. હવે ભલા માણસ આપણે સમજીએ કે ભાઈ આપણે ભગવાન જે છે અર્જુનજીને ઉપદેશ આપી રહ્યા છે, અને સામે બે વાત કરી રહ્યા છે. તો આપણે કેમ બધા એવી રીતે આપણે વિચારીએ કે ભાઈ ભગવાન જે છે નિરાકાર છે, અને તો આ રીતે આપણે નાસ્તિક લોકો છે એ આ રીતે પણ વિચારવાળા. પણ અત્યારે ભગવાન જે છે વ્યક્તિ રૂપે છે, એમના ધામમાં છે, અનેક બ્રહ્માંડોમાં પણ જેને કહેવાય ને કે ભગવાન એમનો વિસ્તાર કરીને અનેક લીલાઓ કરી રહ્યા હશે અત્યારે પણ. તો ભગવાન કરતા કોઈ સુપિરિયર નથી. અને આ પાછા શાસ્ત્રોમાં બીજા સંદર્ભો પણ આપેલા છે ને. ભગવદ્ ગીતામાં તો ભગવાન કે જ છે, અને શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા, બ્રહ્મ સંહિતા, અનેક વેદો, પુરાણો, ઉપનિષદોમાં આ ભગવાન વિશેના જેને કહેવાય ને કે સંદર્ભો આપેલા છે. એટલે આ આપણે જાણવાની જરૂર છે. ભગવાન કે છે કે તો આપણે ભગવાનને હવે કેવી રીતે ઓળખી શકીએ, કેવી રીતે જાણી શકીએ? તો પ્રશ્ન થાય કે ભાઈ ભગવાન દેખાતા નથી, એટલે કેવી રીતે આપણે માનવાનું કે ભાઈ ભગવાન છે? તો આપણે આપણી ભૌતિક દ્રષ્ટિથી વિચારતા હોઈએ તો આપણી ઇન્દ્રિયો જે છે ને એ અપૂર્ણ છે. એટલે આપણે આપણી દ્રષ્ટિથી, આપણી ભૌતિક દ્રષ્ટિથી આપણે વિચારીએ છીએ. પણ આપણી એક મેન્ટાલિટી થઈ ગઈ છે કે જે દેખાય નહીં એને માનતા નથી, સાચું માનતા નથી. એટલે અહીંયા ભગવાન જે છે રસ્તો બતાવે છે. ભગવાન કે છે, હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. પાણી જેને કહેવાય કે ભગવાને બનાવ્યું, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર મારી ભૌતિક શક્તિઓ છે. જો આગળના શ્લોકમાં ભગવાને કીધું, રસોહમઅપ્સુ કૌંતેય પ્રભાસ્મી શશિ સૂર્યયો. શશિ એટલે ચંદ્ર, સૂર્ય એટલે સૂર્ય, પ્રણવ એટલે કે ઓમ શબ્દ જે છે એ ભગવાનના જેને કહેવાય ને કે ભગવાનના શરીરમાંથી નીકળતો એક ધ્વનિ જે છે એ છે. સર્વ વેદેશુ શબ્દ એ આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. તો કેવી રીતે પોસિબલ થાય છે? કેમ કે જેને કહેવાય ને કે આકાશ તત્વ છે આપણી વચ્ચે, પવન અને આ જે ખાલીપન જે છે, એટલે આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. ખે એટલે કે આકાશ. તો આ રીતે આપણે
અહીંયા ભગવાનને સમજવાના છે. તો કેવી રીતે જ્યારે પણ આપણે જેટલી વાર આપણે પાણી પીએ ત્યારે ભગવાનને યાદ કરીને પાણી પીવું જોઈએ. આ ખૂબ જ ઇફેક્ટિવ પ્રોસેસ છે. ભગવાનનો મહામંત્રનો જાપ કરીને પાણી પીઓ, અથવા તો કોઈ પણ આપણે ભગવાનનું નામ લઈ અને પછી જેને પાણી પીવું જોઈએ. અને ખરેખર ઇફેક્ટિવ પ્રોસેસ છે. સૂર્ય ચંદ્ર, તો આપણે તો જોઈશું કે સૂર્યચંદ્ર ભગવાન પોતે જ એનો સ્તોત્ર છે. હજારો સૂર્યો છે, ભગવાનથી એમને પ્રકાશ મળે છે. આપણે અહીંયા ભૌતિક જગતમાં છે કે ભાઈ સૂર્યોદય થાય છે ને સૂર્યાસ્ત થાય છે, પણ સૂર્ય તો એમની જગ્યાએ જ છે. એ આપણે હજી જેને કહેવાય ને કે બાળકોને સ્કૂલમાં પણ ભણાવવામાં જ આવતું નથી, એટલે આપણે સૂર્યોદય ને સૂર્યાસ્ત ને બધું, પણ સૂર્ય તો ત્યાંના ત્યાં જ છે. અને પ્રકાશ પણ, આ સૂર્યનો પ્રકાશ પણ જે છે ભગવાન પાસેથી સૂર્ય દેવતાને મળે છે, અને આપણે આ જેને કહેવાય ને કે આપણે અત્યારે લઈ રહ્યા છીએ. તો આધ્યાત્મિક જગતમાં તો સૂર્ય અને ચંદ્રના પ્રકાશ જેવું કઈ છે જ નહીં. ભગવાનનું જે દેદીપ્યમાન તેજ જે છે એનાથી જ અજવાળું હોય છે અને એનાથી જ પ્રકાશમાન છે બધું. તો એ આપણે સમજવાનું છે. ઓમકાર એટલે કે ઓમ જે શબ્દ જે છે, પ્રણવ, એ પણ આપણે ભગવાન, આપણે કોઈ પણ જો મંત્ર ચાલુ થાય ઓમથી ચાલુ થાય. ઓમ નમઃ શિવાય, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ આપણે જોયું હતું. ગાયત્રી મંત્ર પણ ઓમ ભૂર્ભુવસ્વ તસ્સવિતુર્વરેણ્યમ. તો કોઈ પણ શ્લોક ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ થી ચાલુ થાય છે. કેમ કે ભગવાનનું પ્રાધાન્ય કરે છે ઓમ શબ્દ. તો આ રીતે આપણે જોવાનું છે. સામર્થ્યમાં પણ આપણે કોઈ એવા સારા કામ કરી અને એમાં સક્સેસ થવા માટે સામર્થ્ય કોણ આપે છે? ભગવાન આપે છે. તો ભગવાન કે છે સામર્થ્ય હું છું. ભગવાન એવું કહે છે, હે પૌરુષમ ઋષુ, ભગવાને કીધું. તો અર્જુનને પણ સામર્થ્ય કોને આપ્યું? ભગવાને આપ્યું. ત્યારે અર્જુનજી જે છે એ યુદ્ધ જીતી શક્યા. એ પછી શબ્દ, તો શબ્દ જે છે એ પણ આપણે અત્યારે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ. તો એ કોના શબ્દો છે? ભગવાનના શબ્દો છે. તો આપણે આ જાણવાની ખૂબ જરૂર છે. ભગવાનના સ્વમુખેથી બોલાયેલા શબ્દો છે, અને આપણે આ જ્ઞાન લઈશું. આ આપણે ભગવદ્ ગીતાને જો આત્મસાત કરીશું તો આપણે આ ભગવાનને પામી શકીશું. એ પછી કે છે ભગવાન કે હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. તો આપણને હવે તો વરસાદની સિઝન પણ ચાલુ થશે. વરસાદ આવે છે ત્યારે આપણે જોયું છે કે કેટલી સરસ માટીમાંથી સુગંધ આવતી હોય છે, અને એ બધાને પાછી ગમતી પણ હોય છે, અને કેટલી મીઠી સુગંધ હોય. અને જ્યારે પહેલો વરસાદ પડે ને ત્યારે એ માટીમાંથી એ સુગંધ આવતી હોય છે. તો પૃથ્વીની સુગંધ ભગવાન કહે છે કે હું છું. તો એ પછી અગ્નિની ઉષ્ણતા, અગ્નિમાં ઉષ્ણતા, આપણે અગ્નિ છે તો આપણે જેને કહેવાય ને કે ભોજન પકાવી શકીએ છીએ. સૂર્યનો પ્રકાશ પણ જેનાથી આ પાકે છે અન્ય ધન ધાન્ય ફળ ફ્રૂટ શાકભાજી, અને એનાથી આપણે પોષણ પામીએ છીએ. એ પછી હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું, ભગવાન કે છે. તો જે પણ આપણે તપ કરીએ, વ્રત દાન યજ્ઞ કરીએ, ભગવાને જ આપણને પહેલા પણ સમજાવેલું કે એ જે પણ કંઈ આધ્યાત્મિક કર્મ કરીએ છીએ એ આપણે ભગવાન એટલે ભગવાન માટે કરીએ છીએ. અને ભગવાનની સાથે જે પણ જોડાય છે એ આધ્યાત્મિક બની જાય છે. પણ એમાં સ્વાર્થ અને આપણી ઈચ્છાઓ જોડાયેલી ન હોવી જોઈએ, તો એ નિષ્કામ કર્મ થાય. તો આપણે આ સમજવાની જરૂર છે. 10મા શ્લોકમાં ભગવાન કહે છે, હે પૃથાપુત્ર, જાણી લે કે હું જ સર્વ જીવોનું આદિ બીજ છું, બુદ્ધિમાનોની બુદ્ધિ છું, અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ છું. જો શું કીધું ભગવાને? સર્વ જીવોનું આદિ બીજ છું. તો 84 લાખ યોનિઓ બનાવી ભગવાને, અને બીજ આપનારા કોણ છે? ભગવાન છે. અને બુદ્ધિમાનોની બુદ્ધિ છું. તો આપણને બુદ્ધિ આપનારા પણ ભગવાન છે. આપણે તો આપણી બુદ્ધિને, અને આપણી બુદ્ધિમાનની વ્યાખ્યા શું હોય છે કે આપણે આઈએએસ ઓફિસર બની જાય, આઈપીએસ ઓફિસર બની જાય, ડોક્ટર, એન્જિનિયર, માઉન્ટ એવરેસ્ટ સર કરી લે, તો આપણે એને બધાને બુદ્ધિમાન કહીએ. પછી એટલે આ બધી જે ડિગ્રીધારી હોય એને આપણે બુદ્ધિમાન કહીએ કે ભાઈ હા, કેટલા હોશિયાર વ્યક્તિ છે. પરંતુ અહીંયા ભગવાને કે અહીંયા શું કીધું? બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું, સર્વશક્તિશાળી પુરુષોનું તેજ હું છું, ભગવાને અહીંયા કીધું. તો 8 થી 11 શ્લોકમાં ભગવાને સમજાવ્યું છે કે ભગવાન શેમાં કઈ રીતે વસેલા છે.
તો પાણીનો સ્વાદ હું છું ભગવાન કે છે, ચંદ્ર સૂર્યનો પ્રકાશ, વૈદિક મંત્રોમાં ઓમ, ઈથરમાં અવાજ, ઈથર એટલે આકાશ, પુરુષમાં ક્ષમતા, પૃથ્વીમાં સુગંધ, અગ્નિમાં ગરમી, જે બધું જીવે છે એટલે જીવન, બધા તપસ્વીઓનું તપ, તમામ અસ્તિત્વનું મૂળ બીજ ભગવાન કે છે હું છું. હોશિયારની બુદ્ધિ, પરાગ બધા શક્તિશાળી માણસોનું પરાક્રમ હું છું, અને મજબૂત જુસ્સો અને મજબૂત માણસોનું એની શક્તિ પણ ભગવાન છે. તો આ 8 થી 11 શ્લોકમાં ભગવાને સમજાવેલું છે. તો આપણે અહીંયા બધા શ્લોક કવર કરવા ન કરી શકીએ, એટલે આપણે આ રીતે કોષ્ટક બનાવેલું છે. તો ભગવાન ભગવદ્ ગીતા હોય જેની પાસે એ વાંચો, ખૂબ સરસ ભાવાર્થમાં પણ ભગવાને પ્રભુપાદે સરસ સમજાવેલું છે બધું. હવે ભગવાન 12મા શ્લોકમાં કહે છે કે તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણ હોય, રજોગુણ હોય કે તમોગુણ હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રકટ થયેલા છે. એક રીતે હું સર્વ કંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. તો આપણે આ સમજવાની જરૂર છે કે આમાં શું કે છે ભગવાન, કે આ જે પ્રકૃતિના ગુણો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એ આપણે પ્રકૃતિના ગુણો 14મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજીશું. પણ આ જે ગુણો જે છે, બધી વૃત્તિઓ જે છે એ ભગવાનમાંથી જ આવેલી છે. પણ ભગવાન જે છે એ સ્વતંત્ર છે. આ ભગવાનમાંથી જ ગુણો આવેલા છે, પણ આપણે ગુણોથી બંધાઈએ છીએ, પણ ભગવાન બંધાતા નથી. ભગવાન જે છે એ સ્વતંત્ર છે. ભગવાનને કોઈ, જેને કહેવાય ને કે કર્મના બંધનો લાગતા નથી. તો આ રીતે આપણે સમજવાનું છે. ભગવાનના ગુણો, ભગવાનના આપણે અંશ છીએ, અને ભગવાન, આપણે જોયું કે ભગવાનના અંશ છીએ આપણે. જેમ આગના તણખલાઓ હોય અને આગમાંથી તણખલાઓ બહાર નીકળે, પણ તણખલાઓમાં આગ જેવી ઉષ્ણતા ન હોય, એ કંઈ બીજું પ્રગટાવી પણ ન શકે. તો આપણે સમજવાનું છે કે ભાઈ આગના તણખલાઓ જેવા છીએ આપણે, એટલે અલ્પ પ્રમાણમાં પણ ભગવાનના ગુણો જે છે એ આપણામાં અલ્પ પ્રમાણમાં રહેલા હોય છે. તો જે ગુણો, વૃત્તિઓ બધું ભગવાનમાંથી જ આવેલું છે, અને ભગવાનના ગુણો આપણામાં પણ અંદર ધરબાયેલા હોય છે. પણ આપણો આત્મા જે છે એ, આપણે જેમ વરસાદ ચોમાસામાં કેવું વાદળ દ્વારા સૂર્ય અને ચંદ્ર ઢંકાઈ જાય, અને એ રીતે આપણો આત્મા પણ જે છે આ મોહ માયાથી ઢંકાઈ જાય છે, અને આપણે આપણા ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં એટલા બધા વ્યસ્ત રહીએ છીએ, અને આપણે જેને કહેવાય ને કે લાઈફનું મેનેજમેન્ટ કરવામાં અને લાઈફને સિક્યોરિટી કરવામાં અને એમાં જ રચ્યા પચ્યા હોઈએ છીએ, એટલે આપણે આપણી સ્વરૂપ અવસ્થાને ભૂલી જતા હોઈએ છીએ કે આપણે અહીંયા આવીને શું કરવાનું છે, આપણે કોણ છીએ, એ બધું આપણે ભૂલી જઈએ છીએ. એટલા માટે ભગવાને અહીંયા કીધું છે કે ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. જે પણ કંઈ છે, વૃત્તિઓ, ગુણો, એ બધું ભગવાનને આધીન છે. આ જે કંઈ પણ ભૌતિક જગત છે, આધ્યાત્મિક જગત છે, એ ભગવાનને આધીન છે બધું જ. પણ ભગવાન જે છે એ સ્વતંત્ર છે. જેવી રીતે કારખાનાનો માલિક હોય, અને એ માલિક વર્કરો કામ કરતા હોય, 400 થી 500 વર્કરો કામ કરતા હોય, પણ એ વર્કરો એના પોતાના કારખાનામાં કે ફેક્ટરીમાં આવે તો એને, જેને કહેવાય ને કે એ જે નિયમો બનાવેલા હોય એ પ્રમાણે કામ કરે, અને પછી એના ઘરે જઈને એ શું કરે છે, એ માલિકને કાંઈ ન, જેને કહેવાય ને કે માલિક એને એ વસ્તુની સંભાળ ન રાખવાની હોય કે એ ભાઈ જે પણ મજૂરો કામ કરે છે, ઘરે જઈને શું કરે છે એ માલિકને ખબર ન હોય. તો એ રીતે જ આપણને જેને કહેવાય ને કે ભગવાને આપણને શરીર આપી દીધું, આપણે કર્મથી બંધાઈએ છીએ, થોડી ઈચ્છાઓ પણ આપણે આ રીતે કરીએ છીએ, અને આપણે આ રીતે સ્વતંત્રતા પણ ભગવાને આપી, પણ આપણા કર્મોના જે બંધનો જે છે એ આપણને લાગે છે. ભગવાન પરમાત્મા રૂપે આપણા શરીર આપણા હૃદયમાં રહેલા છે ભગવાન, પણ તે છતાં પણ ભગવાન જેને કહેવાય ને કે એનાથી બંધાતા નથી. એટલે કર્મના બંધનો અને એ બધું આપણને લાગે છે, એટલે ભગવાનને જેને કહેવાય ને કે નિર્ગુણ કીધા છે. નિર્ગુણ એટલે કે આ જે પ્રકૃતિના ગુણોથી બંધાતા નથી ભગવાન, કોઈ કર્મને કર્મથી પણ બંધાતા નથી ભગવાન, એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. એટલે જેને કહેવાય ને કે એ સમજવાની ભૂલ નહીં કરવાની કે નિર્ગુણ એટલે ગુણ વગરના. નિર્ગુણ કેમ કીધા છે ભગવાનને, કે ભગવાન જે છે આ કર્મના બંધનોથી બંધાતા નથી, અને આ પ્રકૃતિના ગુણોથી બદ્ધ થતા નથી. ભગવાન સ્વતંત્ર છે, એટલે ભગવાનને અહીંયા નિર્ગુણ કીધા છે. તો આ આપણે ખૂબ, જેને કહેવાય ને કે સમજવાની જરૂર છે કે નિર્ગુણ કેમ કીધા છે ભગવાનને.
હવે ભગવાન 13મા શ્લોકમાં કહે છે 3 ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. તો 3 ગુણો આ જેને જો અહીંયા 3 ગુણો આ જે કઠપુતળી છે અને એ મનુષ્યને નચાવી દે છે. આપણે આ 3 ગુણો દ્વારા કર્મ કરતા હોઈએ છીએ અને આપણને ઘણીવાર એમ થાય કે ભાઈ કોઈ વાર આપણને ન પણ કરવું હોય ને તોય આમ અંદરથી એમ થાય કે ના આ નથી યોગ્ય, આપણે આ નથી કરવું, આ ન કરવું જોઈએ, પણ તે છતાં પણ એ કરી બેસતા હોઈએ. તો એ કેમ કે એ જે આપણે જે ગુણમાં હોઈએ એ પ્રમાણે આપણે કર્મ કરતા હોઈએ છીએ. આપણે ખૂબ સરસ રીતે એ પણ સમજીશું આગળ અધ્યાયમાં. તો અહીંયા શું કે છે ભગવાન કે આ 3 ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. કેમ કે આપણે આ ગુણો દ્વારા બદ્ધ થયેલા છીએ, એટલા માટે આપણે ભગવાનને જાણી શકતા નથી. 14મા શ્લોકમાં ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. હવે જો અહીંયા પણ પ્રપદ્યંતે શબ્દ આવ્યો. આ પ્રપદ્યંતે આવે એટલે શરણાગતિ. તો ભગવાનની આપણે પણ જો શરણાગતિ લઈશું તો આપણે પણ આ જીવનના મહાસાગરને પાર કરી શકીશું. કેટલું અહીંયા અદ્ભુત ચિત્ર જે છે, કેટલું સુંદર. ભગવાન જે છે ભક્તને ભવસાગરમાંથી બચાવવા માટે ભગવાન પોતે આવ્યા છે અને હાથ નીચે લાંબો કરી અને ખેંચી રહ્યા છે ભક્તને. અને ભગવાનનું વાહન ગરુડજી છે. તો આ રીતે કેટલું સુંદર ચિત્ર આ પ્રભુપાદના ભક્તોએ દોરેલા ચિત્રો છે અને આ ઇસ્કોનના ભક્તોએ બનાવેલા એવા આવા ચિત્રો જેને કહેવાય ને કે ભાવવાહી દ્રશ્યો છે. અને આ ચિત્રકાર જે છે ને આ બધા એ હવે તો મોટા મોટા ચિત્રકારો થઈ ગયા અને આખું ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે. આ ખૂબ સુંદર ચિત્રો બનાવે છે ભગવાનના. અને ત્યારે તો કેવું હતું શરૂઆતમાં કે પ્રભુપાદ વર્ણન કરે અને ભગવાનના ચિત્રો ભક્તો બનાવે આ રીતે, અને ખૂબ સુંદર ચિત્રો બનાવેલા છે. અને અત્યારે તો જેને કહેવાય ને કે એકેડેમી ચાલે છે. કેટલું સુંદર વર્ણન છે. તો આપણે જોઈએ કે બધા તપસ્વીઓ, જ્ઞાનીઓ, યોગીઓ બધાએ ગીતા તો પકડેલી હોય છે, પણ ભગવાનને શરણાગત કેટલા થાય છે એમાંથી. તો આખું જ્યારે પ્રભુપાદ અમેરિકા ગયા 70 વર્ષની ઉંમરે, ત્યારે ત્યાં ભગવદ્ ગીતા પણ હતી. એવું નતું કે ભગવદ્ ગીતા ત્યારે પણ નહોતી, પણ પ્રભુપાદ ખૂબ ચોખ્ખી લખે છે કે ભાઈ એ વખતે કોઈ કૃષ્ણ ભક્ત નહોતો. એ ખૂબ જેને કહેવાય ને કે પ્રભુપાદે ખૂબ સરસ રીતે વર્ણન કર્યું છે બધું. તો આપણે જેટલા શરણાગત થઈએ ભગવાનને અને આપણે અનન્ય ભક્તિ કરીએ તો ભગવાન પણ આપણા પણ તારણહાર બને છે. ભવસાગરમાંથી તારવા માટે આપણને પણ આવે છે. એવું નથી કે ભગવાન અત્યારે આવતા નથી. ભગવાન આવે છે. આપણને ઘણીવાર આપણને અંતસ્પૂર્ણા પણ કરાવે કે તું કર, તું આ જેને કહેવાય ને કે ભક્તિમાં આગળ વધ. પણ આપણે ક્યારેક આપણી આ જે પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થયેલા હોય એટલા માટે આપણે આપણી સ્વરૂપ અવસ્થાને ભૂલી જાય છે. તો ભગવાન અહીંયા શું કે છે, આ મારી ત્રિગુણી માયાને એટલે મારી દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. તો જે આ માયાને જીતી જાય છે એ ભગવાનનો ભક્ત બની શકે છે. તો ભગવાન બીજા અધ્યાયમાં આપણે જોયું કે અર્જુનજી શરણાગતિ સ્વીકારે છે અને એ પછી આ જ્ઞાન જે આ લે છે અને ભગવાન પણ પછી એમને જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. જ્યારે શરણાગતિ સ્વીકારી અર્જુનજીએ ત્યારે ભગવાને જ્ઞાન આપવાની શરૂઆત કરી. તો ભગવદ્ ગીતા વાંચીએ તો ખબર પડે કે આપણે કેવી રીતે શરણ લેવું, નહીં તો પછી જેને કહેવાય ને કે કિનારા ઉપર ઉભા રહી અને છપછપિયા કરવા જેવું થાય. પણ નાવાનો આનંદ શું છે એ આપણે જ્યારે નાહીએ ત્યારે જ ખબર પડે. તો આ ખૂબ જરૂરી છે ભગવાનની શરણાગતિ. હરે કૃષ્ણ. શરણાગતિ શ્લોક કયો હતો? હરે કૃષ્ણ. કોણ કહેશે? બીજા અધ્યાયનો 7મો શ્લોક. યસ, જલ્પા મકવાના માતાજી. ખૂબ સરસ માતાજી. ઓકે, કોણ બોલશે? જેની પાસે ભગવદ્ ગીતા હોય એ બોલો. હરે કૃષ્ણ. બીજા અધ્યાયનો 7મો શ્લોક. ખૂબ સરસ શ્લોક છે. કોઈ વાંચે છે? યસ, સોનેલ પટેલ માતાજી. બોલો બોલો. યસ, બોલો માતાજી. હરે કૃષ્ણ. દોષોપહત સ્વભાવઃ પૃચ્છામિ ત્વાં ધર્મ સંભૂતકૃતાઃ
યચ્છ્રેયસ્યાનિ નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે અહમ સાધી મામ ત્વામ પ્રપન્નમ. ખૂબ સરસ માતાજી. ઓકે, ખૂબ સરસ. થેન્ક યુ માતાજી. ઓકે, તો પછી હવે ભગવાન કહે છે કે આ દૈવી માયાને, આ શરણાગતિ જ્યારે સ્વીકારીએ ભગવાનની, ત્યારે આ જ્ઞાન જે છે આપણે આત્મસાત કરી શકીએ. તો આ ત્રિગુણી માયામાંથી આપણે બચી શકીએ, અને જેમ જેમ આપણે ભક્તિમાં આગળ વધીએ એમ એમ આ માયા જે છે એ છૂટતી જાય આપણે. તો હવે ભગવાન 15મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, તેઓ મને શરણાગત થતા નથી. ભગવાન કહી રહ્યા છે નમામ દુષ્કૃતિનો મૂઢા. મૂઢા શબ્દ આવ્યો, પહેલો મૂઢા શબ્દ આવ્યો. મૂઢા એટલે મૂર્ખ. વારે વારે આગળ પણ આવશે ક્યારેક, તો યાદ રાખજો, મૂઢા એટલે મૂર્ખ. અને અહીંયા પણ પ્રપદ્યંતે અને નરાધમ, નરોમાં અધમ એવા મનુષ્ય મને શરણાગત થતા નથી. ભગવાન અહીંયા કહી રહ્યું છે નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા પણ મને શરણાગત થતા નથી. તો આ જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, તો આપણે પણ જેને કહેવાય ને કે આપણો પણ સમય લગભગ એવી રીતે જાય કે આપણે આખી જિંદગી આ માયામાં પરોવાઈ જઈએ અને ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં જ પરોવાઈ જઈએ. નાના હોઈએ ત્યારે ભણવામાં, મોટા થઈએ થોડું એટલે ફેમિલીને સાચવવામાં, એ પછી લાઈફને સિક્યોરિટી કરવામાં, અને આ રીતે જ લાઈફ પૂરી થઈ જતી હોય છે. અને ઘણીવાર તો ઘણા એ લોકો એમ કેમ કે ભાઈ આ બધું તો બુઢાપાનું કામ છે, પણ એ બુઢાપો પણ આવશે કે નહીં, કે એ પહેલા મૃત્યુ પામી ગયા તો શું કરવાનું? તો ભગવાનની ભક્તિ જે છે એ નાનપણથી જ શરૂઆત કરવાની, અને નાનપણથી કદાચ ન થઈ હોય અને હવે જાગ્યા, અત્યારે તો જ્ઞાન આવી ગયું આપણી પાસે, હજી મળી રહ્યું છે, તો જાગ્યા ત્યારથી સવાર કરવાનું અને ભગવાનની ભક્તિમાં લાગવાનું. તો આપણે આ જે કેટેગરી છે ને, ત્યાં એ કેટેગરી સુધી પહોંચવાનું નથી. આપણે હવે આ જ્ઞાન લઈ લીધું છે, જાણી ગયા છીએ, તો ભગવાનને જાણીએ જેમ જેમ આપણે ભગવાન વિશે શ્રવણમ કરીએ એમ એમ આપણે આગળ વધતા જઈએ ભક્તિમાં. હવે ભગવાન કહે છે હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાથી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે મને પામે, તે મને શરણાગત થવાની કોશિશ કરે છે. કેવા લોકો ભગવાન પાસે જાય છે? તો ભગવાને શું કીધું? આર્તો એટલે દુઃખી, જિજ્ઞાસુ એટલે કે જેને કહેવાય ને જિજ્ઞાસા કરવા વાળા, જિજ્ઞાસા જેને થાય, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા ભગવાને કીધું છે. તો એ પછી અર્થાર્થી, અર્થાર્થી એટલે કંઈક મેળવવાની આશાથી ભગવાન પાસે જાય. અને એ પછી જ્ઞાની, જ્ઞાની એટલે કે ભાઈ થોડું ઘણું જ્ઞાન આવ્યું છે ને હજી વધારે જાણવાની કોશિશ કરવી હોય, તો એ એવા લોકો જે છે ભગવાનને જાય છે, ભગવાનને શરણાગત થાય છે. તો જો અહીંયા કોણ આર્ત છે, કોણ અર્થાર્થી છે, કોણ જિજ્ઞાસુ છે અને કોણ જ્ઞાની છે, એ કોણ કહેશે? હરે કૃષ્ણ. જો અહીંયા આ છે ને ગજેન્દ્ર હાથી છે, એ મગરની વચ્ચે એ પૂર્વજન્મમાં રાજા હતા અને ભગવાનની ભક્તિ કરતા હતા, અને આ જન્મમાં એમને હાથીનો જન્મ મળ્યો છે, નેક્સ્ટ જન્મ. તો ભગવાનની ભક્તિ તો ઘણી કરેલી, એટલે ભગવાન એમને અહીંયા બચાવવા આવે છે. એ પછી અહીંયા દ્રૌપદી જે છે વસ્ત્રાહરણનું જ્યારે થઈ રહ્યું ત્યારે, એ પછી આ શુકદેવજી જ્યારે માના ગર્ભમાં હતા ત્યારનું દ્રશ્ય છે. એ પછી આ શુકદેવજી પરીક્ષિત મહારાજને ભાગવતમ સંભળાવી રહ્યા છે ત્યારનું દ્રશ્ય છે. આ ધ્રુવ મહારાજ છે, આ સુગ્રીવ જ્યારે એનો ભાઈ અને પત્નીનું અપહરણ કરી ગયા ત્યારે સુગ્રીવ રામ ભગવાન પાસે આવ્યા છે. અને આ નૈમિષિયા રણના ઋષિઓનું દ્રશ્ય છે. તો હવે અહીંયા કોણ કહેશે કે આમાંથી આર્ત કોણ છે, જિજ્ઞાસુ કોણ છે, જ્ઞાની કોણ છે અને અર્થાર્થી કોણ છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? દુઃખી, આર્ત એટલે દુઃખી, દ્રૌપદી આર્ત કહેવાય. હા, દ્રૌપદી આર્ત કહેવાય. બોલો, અનમ્યુટ કરો બધા અને બોલો. ગજેન્દ્ર. હા, એ કયો કહેવાય? કઈ કેટેગરીમાં આવે? આર્ત. બરાબર છે. ઓકે. પછી આ પરીક્ષિત મહારાજ કઈ કેટેગરીમાં આવશે? જિજ્ઞાસુ. જિજ્ઞાસુ. યસ, ખૂબ સરસ. સાગર પ્રભુ બોલ્યા, ઘણા બધા બોલ્યા, મને નામ અહીંયા મેં જોયા. ઓકે, ખૂબ સરસ. એ પછી આ ધ્રુવ મહારાજની કથા છે. ધ્રુવ મહારાજની કથા આપણે નેક્સ્ટ લઈએ છીએ. ધ્રુવ મહારાજ છે,
કોઈને ખ્યાલ હશે ધ્રુવ મહારાજની કથા કોઈએ કંઈ સાંભળી હોય કે કંઈ હોય તો? ઓકે, ચલો. આ નૈમિષારણ્યના ઋષિઓ જે છે એ કઈ કેટેગરીમાં આવે? જિજ્ઞાસુ. જિજ્ઞાસુ. જ્ઞાની. જ્ઞાની. ઓકે, જ્ઞાની કોણ બોલ્યું? યસ, ખૂબ સરસ. હા. તો ગજેન્દ્ર હાથી જે છે એ આર્ત એટલે કે દુખીમાં આવે. દ્રૌપદી પણ દુખીમાં આવે. કેટલી જેને કહેવાય ને કે પાંડવોને આજીજી કરી, મદદ ન કરી, એ પછી ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, કૃપાચાર્યની આજીજી કરી, ધૃતરાષ્ટ્રને આજીજી કરી, કોઈ ન આવ્યું, પોતે મહેનત કરી અને જેને કહેવાય ને કે ફાવી ન શક્યા દુશાસન સામે, અને પછી ગોવિંદ ગોવિંદ કરીને પુકારે છે ભગવાનને, ને ભગવાન આવે છે. તો એ પણ દુઃખીમાં આવે. એ પછી આ જે પરીક્ષિત મહારાજ જે છે એ પણ જિજ્ઞાસુમાં આવે. આ નૈમિષારણ્યના ઋષિઓ જે છે એ જ્ઞાનીમાં આવે, કેમ કે ભગવાનને સમજવા માટે અહીંયા બધા ભેગા થયેલા છે. મનુષ્ય જીવનનો ધ્યેય જે છે એ પામવા માટે ભેગા થયેલા છે, એટલે જ્ઞાન લેવા માટે ભેગા થયેલા છે. આ પણ જેને કહેવાય કે અર્થાર્થી, કે રામ ભગવાન પાસે અર્થાર્થી તરીકે આવ્યા, કે એમને પત્ની પાછી જોઈતી હતી અને રાજ્ય પાછું જોઈતું હતું, સુગ્રીવ. એ પછી આ ધ્રુવ મહારાજ જે છે પહેલા તો અર્થાર્થી તરીકે કંઈ મેળવવા માટે જાય છે, અને પછી ભગવાનના જ્યારે દર્શન પામે છે તપ કરીને, અને એ પછી જેને કહેવાય ને કે જ્ઞાનીમાં આવે છે. તો એમના માટે ભગવાને ધ્રુવલોક પણ બનાવ્યું છે અને સામ્રાજ્ય પણ આપ્યું. તો આપણે આ કથા જોઈએ આગળ. તો આ ધ્રુવ મહારાજ જે છે એ ઉત્તાનપાદના પુત્ર હતા. રાજા એ ઉત્તાનપાદ રાજા જે હતા એ પૃથ્વીના સમ્રાટ હતા. મનુના પુત્ર હતા. આપણે જે જોયું હતું ને, સૂર્યદેવને જ્ઞાન આપેલું પહેલું ભગવાને ભગવદ્ ગીતાનું, ને સૂર્યદેવે એમના પુત્ર મનુને આપ્યું, અને એટલે આ મનુના પુત્ર હતા ઉત્તાનપાદ. અને એમને 2 રાણીઓ હતી, સુનીતિ અને સુચિતિ. તો સુનીતિ જે હતી રાણી, એ બહુ પ્રિય હતી ઉત્તાનપાદના આ રાજાને. તો ધ્રુવ મહારાજની માતા જે હતા એ પ્રિય નહોતા. ધ્રુવ મહારાજ એટલે કે જેને કહેવાય ને કે આપણે આ સુનીતિ માતા જે હતા એ જરા રાજાના પ્રિય હતા, અને આ ધ્રુવ મહારાજના જે માતા હતા એ અપ્રિય હતા. તો માનીતી રાણીના પુત્ર હતા, એટલે પછી જેને કહેવાય ને કે ઓલા જે સુનીતિ માતાના પુત્ર જે છે એ રાજ્યસભામાંથી આવી અને રાજા સિંહાસન પર બેસે છે, ત્યારે જેને કહેવાય ને કે વાલના લીધે બાળક ખોળામાં બેસવા માટે જાય છે. આ બાજુ હવે તો બાળકોની ઓલી કેવી મેન્ટાલિટી હોય કે ભાઈ એક બાળક કરે એટલે પછી બીજું બાળક પણ પાછું એ જ કરે. એટલે આ સુનીતિ માતાનો જે પુત્ર હતો એ ખોળામાં બેસવા માટે જાય છે અને બેસે છે, એટલે ધ્રુવ મહારાજ પણ દોડી અને આ રાજાના ખોળામાં બેસવા માટે જાય છે. હવે આ ધ્રુવ મહારાજ જે રાજાના ખોળામાં જ્યારે બેસવા માટે જાય છે, ત્યારે આ સુનીતિ માતા જે હોય છે એ ધ્રુવ મહારાજને તરત નીચે ઉતરવા માટે કહે છે, અને કહે છે કે ભાઈ તું આ રાજ્યનો અધિકારી નથી, એટલે કે આ તું પિતાનો કે તું મારા કુખે જન્મ્યો નથી, એટલા માટે તારો આ હક નથી આ રાજ્ય ઉપર અથવા તો અને તારા પિતા ઉપર પણ. એટલે આ જે ધ્રુવ મહારાજ જે હોય છે નાનપણથી જેને કહેવાય ને કે ભગવાનના ભક્ત, ક્ષત્રિય તો હતા જ. ક્ષત્રિય હોય એટલે કેવું કે આમ લોહી કકડી ઉઠે. 5 વર્ષના હતા પણ તે છતાં પણ લોહી કકડી ઉઠ્યું. એટલે અને ક્ષત્રિય હોય એ પોતાનું અપમાન સહન કરી જ ન શકે. એ વખતના વૈદિક કાળમાં એવું હતું. તો દોડીને એમની માતા પાસે જાય છે, અને ધ્રુવ મહારાજ જે છે રડતા રડતા એમની માતા પાસે જાય છે, અને આ જે સુચિતિ માતા જે છે એમને સમજાવે છે કે બેટા આ જે તને આ વસ્તુ જે તને થઈ એ ખોટું થયું, પણ તને હું, અને ખૂબ સરસ રીતે જેને કહેવાય ને કે એમની માતા સમજાવે છે. ધ્રુવ મહારાજની માતા એટલા જેને કહેવાય ને કે સંસ્કારી અને ભક્ત ભગવાનના. તો ધ્રુવ મહારાજને સમજાવે છે કે બેટા આ તારું દુર્ભાગ્ય છે કે તું મારા થકી જન્મ્યો છે અને તને એ સામ્રાજ્ય નહીં મળે, કેમ કે તારા પિતાને હું પસંદ નથી, એવું એના ધ્રુવ મહારાજને સમજાવે છે. હજી તારી ઉંમર નાની છે. હવે એ માતા જે છે નાના બાળકને સમજાવે છે કે કામ કર, કે તારે સામ્રાજ્ય જોઈતું હોય. એટલે ધ્રુવ મહારાજ જે જયારે આ ખોળામાંથી ઉતારી મૂકે છે ને, ત્યારે એમને આમ એટલું આમ જેને કહેવાય કે અપમાન થઈ જાય છે, અને આ અપમાનનો જેને કહેવાય કે બદલો લેવાનો એ નિશ્ચય કરી બેસે છે કે મારા પિતા કરતા પણ મોટું સામ્રાજ્ય હું તપ એટલું ભગવાનનું જેને કહેવાય કે હું પિતા કરતા પણ મોટું રાજ્ય
લઈને જ રહીશ અને એના માટે હું તપ કરવા જતો રહીશ. તો આ માતા જે છે એ સમજાવે છે બાળકને કે તું નાનો છે, તું ભગવાનની ભક્તિ કર, તારા વિષ્ણુ જે શ્રી કૃષ્ણ શ્રી વિષ્ણુની ભક્તિ કર અને એમના કોઈ ભક્તની કૃપા પ્રાપ્ત કર તો તને આ સમસ્યાનો હલ મળી જશે. એવું માતા જે છે એ સમજાવે છે. એ વખતે જેને કહેવાય ને કે એને રડતો બંધ કરવા અને આમ લોહી કકડી ઉઠ્યું હોય છે અને એમની પાસે રડતા રડતા આવે છે, એટલા માટે માતા જે છે એટલું શાંતિથી એમને સમજાવે છે. તો એટલી નાની ઉંમરે પણ એ શબ્દ પકડી લે છે કે નહીં, બસ હવે તો હું નીકળી જાઉં છું ઘરમાંથી અને મારે તપ કરવું છે અને હું આ પિતા કરતા પણ મોટું સામ્રાજ્ય લઈને જ રહીશ. એવા શબ્દોને જેને કહેવાય ને કે નાના હતા તે છતાં પણ પકડાઈ જાય છે. તો આ નીકળી પડે છે તપ કરવા માટે, જવા માટે નીકળી તો જાય છે રસ્તામાં. હવે ભક્ત હોય, નાનપણથી ધ્રુવ મહારાજ પણ ભગવાનના ભક્ત હતા અને ભક્ત હોય એટલે પછી ભક્તના સામ્રાજ્યમાં કોલાહલ થઈ જાય. અને આ નારદ મુનિ જે હતા એ આવા ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, જેને કહેવાય ને કે એમના પાસે એવી શક્તિ હતી ભગવાનની આપેલી કે એ દરેક લોકમાં જેને કહેવાય ને કે એ વિહાર કરી શકે. તો ખબર મળે છે અને એ તો પાછા જ્ઞાની પણ હોય, હવે ભગવાનની શક્તિ હોય એટલે પછી થોડું ત્રિકાળ જ્ઞાન પણ હોય કે ભાઈ આ રીતે ધ્રુવ મહારાજ નીકળ્યા છે એટલે જેને કહેવાય ને કે રસ્તામાં ધ્રુવ મહારાજની સામે આવે છે અને ધ્રુવ મહારાજને કહે છે કે ભાઈ તું કોણ છે, ક્યાંથી આવ્યો છે અને તું શેના માટે નીકળી રહ્યો છે અને કેમ આટલો જેને કહેવાય કે વિહવળ છે, મૂંઝવણમાં છે. એટલે ધ્રુવ મહારાજ જે છે નારદ મુનિને કહે છે કે ભાઈ આવી રીતે થયું છે અને મારે આવી રીતે તપ કરવા માટે જવું છે. નારદજી પણ સમજાવે છે એમને કે ભાઈ તું ઘરે જા, તું થોડો મોટો થા, પછી સમય આવે ત્યારે કરજે. જુએ છે કે એકદમ નિશ્ચયી છે ધ્રુવ મહારાજ, ત્યારે નારદજી એ પછી માનતા નથી ધ્રુવ મહારાજ, એટલે નારદજી છે માથે હાથ ફેરવે છે અને એ આશીર્વાદ આપી અને પછી અંતર ધ્યાન થાય છે. એ પછી ધ્રુવ મહારાજ જે છે તપ કરવા માટે જાય છે અને જેને કહેવાય ને કે ફળ ફ્રૂટ ને આ રીતે ખાઈ અને જંગલમાં તપ કરે છે. એ વખતે તો આવા જેને કહેવાય કે વાતાવરણ પણ એવું હતું અને કરી પણ શકતા હતા અને જતા પણ ખરા બધા. તો આવી રીતે તપ થઈ શકતું હતું. તો નાનપણ આવી રીતે તપ કરે છે. પછી તો ઘણો એવા તપ કર્યા અને ધીરે ધીરે મોટા થઈને પણ કે અમુક ઉંમર પછી આઈ થિંક મને યાદ નથી, ભાગવતમાં આની ખૂબ સરસ કથા છે અને એ ટાઈમ પીરિયડ પણ વર્ણવેલો છે કે કેટલા ટાઈમ સુધી એમને તપ કર્યું છે. એ પછી તપ કરતા કરતા પહેલા તો ફળ ફ્રૂટ અને ફળાહાર કરીને એ પછી ખાલી પાણી ઉપર અને એ પછી તો ખાલી ઓનલી હવા અને પ્રકાશ સાથે જ તપ કરે, કંઈ ખાવા પીવાનું નહીં, આવી રીતે એક પગે ઉભા રહી અને તપ કરે છે. હવે તપ કરે છે એટલે પછી જેને કહેવાય ને કે કોલાહલ થઈ જાય છે. આ બાજુ બ્રહ્માજીને ખબર પડે છે, બ્રહ્માજી ભગવાન પાસે જાય છે અને ભગવાનને કહે છે કે ભાઈ આ તમારા ભક્તને બચાવો, આ તો જેને કહેવાય ને કે ખાધા પીધા વગરનો બાળક જે છે એનું મૃત્યુ થઈ જશે. એટલે ભગવાન જે છે આવે છે અને ભગવાન એના માથા પર શંખ અડાડે છે. જ્યારે ભગવાન આવે છે એમને અને એમની ભગવાનને જ્યારે મળે છે ને ત્યારે એમનામાં બોલવાની શક્તિ પણ હોતી નથી, પરંતુ ભગવાન જે છે એમના માથા ઉપર એમના શંખને અડાડે છે. ખાલી શંખ અડાડે છે અને આખું જેને કહેવાય ને કે એમના હૃદયમાં જ્ઞાન પ્રગટ થાય છે, એમનામાં બોલવાની શક્તિ આવે છે અને ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાનને પ્રાર્થના કરે છે. અને ભગવાનને જ્યારે જુએ છે ત્યારે ધ્રુવ મહારાજ ના પાડે છે કે હવે મને કાંઈ જોઈતું નથી, મને તો તમે મળી ગયા, હવે મારે કોઈ કશાની જરૂર નથી. પણ તે છતાં પણ ભક્તની ઈચ્છા ભગવાન પૂરી કરે છે અને 36,000 વર્ષ સુધી ભગવાન ધ્રુવ મહારાજે રાજ્ય કર્યું છે પૃથ્વી ઉપર અને સમ્રાટ બની અને રાજ્ય કર્યું છે. અને એ પછી એમના માટે ધ્રુવ મહારાજ માટે જેને કહેવાય ને કે આખું લોક પણ બનાવ્યું છે, અલગ લોક બનાવ્યું છે ધ્રુવ મહારાજ માટે. આપણે ગોલોક ચાટમાં પણ જેને તમે થોડું જોયું હશે કદાચ, જિગ્નેશ પ્રભુએ ગોલોક ચાટ મૂક્યો હશે ગ્રુપમાં તો જોજો. એમાં ધ્રુવ લોક પણ છે, ઘણા બધા લોક છે, પિતૃલોક, અલગ અલગ બધા ઋષિઓના લોક પણ છે અને આ ધ્રુવ લોક પણ છે. તો આ ભગવાને જે છે એમના ભક્તની ઈચ્છા પૂરી પણ કરી અને આ તપનું જેને કહેવાય કે ફળ પણ આપ્યું હતું. તો આ રીતે ધ્રુવ મહારાજ જે છે પહેલા અર્થાર્થી તરીકે ગયા અને પછી જ્ઞાનીના કેટેગરીમાં આવે.
હવે ભગવાન કે છે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. ભગવાન કે છે બહુ નામ જન્મ નામ અંતે. ભગવાન કે છે હવે તો આપણને જ્ઞાન આવી ગયું છે, એની રાહ કેમ જોવાની કે અનેક જન્મો થાય અને પછી આપણે ભક્તિ કરતા જઈએ અને પછી ભગવાનને શરણે જવાનું. તો આપણને તો આ જ્ઞાન મળી ગયું છે. ભગવાને કીધું ને કે બહુ નામ જન્મ નામ અંતે, અનેક જન્મો પછી જ્ઞાન થાય છે અને પછી મારા શરણે આવે છે. તો આપણને ખબર પડી ગઈ છે. તો આ જન્મમાં કેમ શરણાગતિ ભગવાનની નહીં સ્વીકારવાની? પ્રપદ્યંતે શબ્દ આવ્યો જો અહીંયા, જ્ઞાન વાન મામ પ્રપદ્યતે, પાછો શબ્દ આવ્યો પ્રપદ્યતે. તો આપણે શરણાગતિ સ્વીકારી અને આપણે ભગવાનને પામવા માટેના રસ્તા આ જન્મમાંથી જ શરૂ કરવાના. ને અનેક જન્મોનું સ્વીકૃતિ મળી છે એટલે ઘરે બેઠા જ્ઞાન આપણને મળ્યું છે. તો આ ખૂબ જરૂરી છે. ને ભગવાન શું કે છે કે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. જો અહીંયા બાજુમાં ચિત્રમાં પણ જેને કહેવાય કે સકામ કર્મોમાં પરોવાયેલા છે મનુષ્યો બધા અલગ અલગ. આ જો કોઈ સાયન્ટિસ્ટ છે, કોઈ વૈજ્ઞાનિક જેને કહેવાય કે સંશોધન કરી રહ્યું છે. આ માણસ વૃદ્ધ થયેલો દેખાય છે, કેટલી વૃદ્ધ. આ જન્મ મૃત્યુ જરા વ્યાધિ એ આ ભૌતિક જગતની વાસ્તવિક સમસ્યા છે. તો જ્યારે આપણે આધ્યાત્મિક જગતમાં ભગવાનના ધામમાં પહોંચીએ છીએ ત્યારે આપણને પણ આધ્યાત્મિક શરીર મળે છે અને એ પછી આપણે આ જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી જઈએ છીએ. અને ત્યાં આપણને ભગવાનના પાર્ષદ થવાનો, ભગવાનની સેવા કરવાનો મોકો મળે છે અને સાક્ષાત ભગવાન સાથે રહેવાનું જેને કહેવાય ને કે સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તો આપણને જો કે એવું ઠસાવવામાં આવ્યું છે કે ભાઈ કૃષ્ણ અવતારી હતા અને એમના કર્મો એવા હતા કે નાનપણથી દુઃખો આવ્યા અને જેલમાં જવું પડ્યું અને પાર્થીએ તીર માર્યું અને મરી ગયા અને રામ પણ આવ્યા, વનવાસ ભોગવવો પડ્યો અને તેઓ પણ બહુ દુઃખી થયા. પણ અહીંયા તો ભગવાન એમનું કેટલું બધું જેને કહેવાય ને કે પોતાની શ્યોરિટી આપી દીધી કે ભાઈ મને શરણાગત થાઓ અને મને પામો. મામ શબ્દ કેટલી બધી વાર ભગવદ્ ગીતામાં આવે છે. અને મને પ્રપદ્યતે, જ્ઞાનવામ પ્રપદ્યતે, પ્રપન્નમ કેટલી વાર આવે છે. શરણાગત થવું જોઈએ ભગવાનને. હવે ભગવાન કે છે મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. જો અહીંયા હવે ભગવાને બુદ્ધિમાનની વ્યાખ્યા કહી આપણને. આપણી બુદ્ધિમાનની વ્યાખ્યા શું હોય કે ભાઈ આ બધી ડિગ્રીઓ ધારી હોય ને, ડિગ્રીઓ લીધેલી હોય એટલે આપણે બુદ્ધિમાન સમજીએ. પણ ભગવાનની બુદ્ધિમાનની વ્યાખ્યા શું છે? અહીંયા ભગવાન કે છે મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. અને આ અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. એટલે આ જે નિરાકાર હતો એ હજી પણ જેને કહેવાય ને કે કોન્સેપ્ટ ચાલી રહ્યો છે. હજી પણ લોકો બ્રહ્મમાં ભળી જવાનું, શૂન્યમાં ભળી જવાનું એ કોન્સેપ્ટ અને એ દ્વારા ધ્યાન દ્વારા ભગવાનને પામવાની કોશિશ કરતા હોય છે. પણ એ પણ ધ્યાનનો કોન્સેપ્ટ પણ ભગવાનની પરમાત્માની પ્રાપ્તિ માટે છે એ પણ કદાચ કોઈ જાણતું નથી. ધ્યાન શેના માટે? કે ભાઈ બસ મનની શાંતિ માટે ધ્યાન કરવાનું. તો આ જેને કહેવાય ને કે આ ખૂબ જરૂરી છે સમજવું. આપણે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનની વ્યાખ્યા જોઈ હતી. તો બ્રહ્મ અને પરમાત્માની જે અનુભૂતિ હોય છે ને, આત્મા અને પરમાત્માને અલગ કરી અને પછી એવું ધ્યાન કરવાની પણ અલગ કોન્સેપ્ટ છે. બ્રહ્મમાં ભળી જવાનું, શૂન્યમાં ભળી જવાનું એવો પણ કોન્સેપ્ટ છે. પણ એ જે સાક્ષાત્કાર જે એ અનુભૂતિ જે છે એ અપૂર્ણ અનુભૂતિ છે. એનાથી પણ કંઈક પરે છે, એનાથી પણ ઉપર કંઈક છે. ભગવાન છે, ભગવાન વ્યક્તિ રૂપે છે અને એવા ભગવાનને આપણે પામવાના છે. નહીં કે આપણે ખાલી બ્રહ્મમાં ભળી જવાનું. એટલે આ જેને કહેવાય ને કે આ જાણવું જરૂરી છે. તો આપણી ખૂબ જરૂરી છે કે ભાઈ આપણા મુગલો આવ્યા, મંદિરો તોડ્યા ને આપણી શ્રદ્ધા તોડી પાડી. અંગ્રેજો આવ્યા ને એમને તો વળી આપણી શ્રદ્ધાને તોડી પાડીને શ્રદ્ધાને જ કહેવાય કે ભાઈ આ લોકો તાબે કેવી રીતે થશે, તો શ્રદ્ધાને તોડો. એટલે તો ભગવાને આવા મનુષ્યને અલ્પ જ્ઞાની કીધું છે. જો આપણા શાસ્ત્રો જે છે કેટલા જેને કહેવાય ને કે આમ હાર્દ ભર્યા છે. તો આવો શાસ્ત્રોમાંથી જ્ઞાન લેવું જોઈએ.
અને ભગવાને તો કેટલી વાર ભગવદ્ ગીતામાં કીધું, અજો અપી સન અવ્યય આત્મા, હું કેવો છું? અજન્મા, અવ્યય એટલે કે અવિનાશી છું. એ પણ ભગવાને કેટલી બધી વાર કીધું. મારે જન્મ કર્મ છે મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ, ભગવાને કીધું મારા જન્મ અને કર્મ દિવ્ય છે, ભગવાને કીધું. એ પછી આવે છે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, તો યુગે યુગે હું પ્રગટ થાઉં છું. કેમ પ્રગટ થાય છે? ભક્તોનો ઉદ્ધાર કરવા અને ધર્મનું પતન થતું હોય ત્યાં ભગવાન યુગે યુગે આવે છે. તો આવું કહેનારા ભગવાનને જો આપણે એમ કહીએ કે ભાઈ નિરાકાર છે અને આ બધું આપણે જાણીએ, તો આ નાસ્તિક લોકો છે એને ભગવાને અલ્પ જ્ઞાની કીધા. તો આ રીતે જાણવું ખૂબ જરૂરી છે. પછી ભગવાને કીધું તું પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, ભગવાને કીધું તું પ્રકૃતિનો હું કંટ્રોલર હું છું. ભગવાને કીધું સંભવામી આત્મમાયા, એ પણ કીધું ભગવાને કે મારી માયાથી હું આવું છું, મારી ઈચ્છાથી હું પ્રગટ થાઉં છું. મારે કોઈની પરવાનગી લેવાની જરૂર નથી હોતી. ભગવાન એમના માતા પિતાને પણ એ ક્યાંથી પ્રગટ થશે ને કેવી રીતે પ્રગટ થશે ભગવાનની ઈચ્છાથી ભગવાન પોતે નક્કી કરે છે કે મારા માતા પિતા કોણ હશે, એ ભગવાન નક્કી કરે છે. તો આ બધું ભગવાનને જો આપણે જાણવા હોય તો આ જાણવું ખૂબ જરૂરી છે. એકદમ જેને કહેવાય ને કે ભગવાને ક્લિયર કટ કહી દીધું છે. હવે ભગવાન કે છે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. જો અહીંયા પણ પાછો મૂઢોયમ નાભિજાનાતિ, ભગવાને કીધું મૂઢ એટલે પાછો આવ્યો શબ્દ મૂઢ એટલે કે મૂર્ખ લોકો, અલ્પ જ્ઞાની લોકો. એ ના અભિજાનાતી, મને જાણી શકતા નથી. હું મારી શક્તિથી એ લોકોની સામે પ્રગટ થતો નથી. ભગવાન કોની સામે પ્રગટ થાય છે? ભક્તની સામે. તો આપણે અર્જુનને ફોલો કરવાના છે, અર્જુનની જેમ આપણે ભક્ત બનવાનું છે. તો આ ખૂબ જરૂરી છે. ભગવાનને આપણે ક્યારે જાણી શકીશું? જ્યારે ભક્ત બની શકીશું. હવે ભગવાન કે છે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. ભગવાને અહીંયા જો ક્લિયર કટ કહી દીધું છે. શું કીધું ભગવાને? કે સર્વ જીવોને હું જાણું છું પણ મને કોઈ જાણતું નથી. દરેક શરીરમાં, દરેક જીવાત્મામાં પરમાત્મા રહેલા છે. એટલે ભગવાન તો બધાને જાણે છે. ભગવાન સાક્ષી તરીકે આપણા હૃદયમાં રહેલા છે અને પરમાત્મા તરીકે પરમિશન પણ આપે છે આપણને. થોડું આપણી જેને કહેવાય ને કે આપણને થોડું કંટ્રોલ કરવાની ઈચ્છા થઈ છે એટલે આપણને ભગવાન ઈચ્છા આપણી પૂરી કરે છે. કેટલા દયાળુ છે. પણ એ સ્વતંત્રતાનો આપણે દુરુપયોગ કરીએ છીએ. તો ભગવાન હવે શું કે છે કે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, વર્તમાનમાં થઈ રહ્યું અને હવે જે થવાનું છે એ બધું જ જાણું છું. ભગવાન ત્રિકાળ જ્ઞાની છે. એટલે ભગવાનને તો ખબર જ છે કે આપણે શું કરી રહ્યા છે. ટોટલ જેને કહેવાય ને કે આપણું અકાઉન્ટ જે છે એ ભગવાન પાસે હોય છે. તો આપણે આપણને તો ભૂલવાની શક્તિ આપી છે ભગવાને. ન આપી હોત તો શું થાત? કેવા હાલ હોત ને? મારું કે મરું, મારો કાપો જેવી હાલત હોત. પણ ભગવાનને તો બધું જ ખબર છે. અહીંયા ભૂતકાળ, ભવિષ્ય, વર્તમાન બધાનું ભગવાનને ખબર હોય. આપણે કેમ નથી જાણતા? કેમ કે ભગવદ્ ગીતા બાજુ પર મૂકી દીધી છે. આપણે તો લાલ કપડામાં બાંધીને પછી મૂકી દેવાની, પછી રોજ જેને કહેવાય ને કે આરતી ઉતારીને ટીન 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 કરીને પછી આપણે વાંચતા નથી. ભગવાને તો જેને કહેવાય ને કે ખૂબ સરસ રીતે આ ભગવદ્ ગીતામાં જ્ઞાન આપ્યું છે. ભગવાન હવે કે છે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. હવે ભગવાન અહીંયા શું કે છે? જે બુદ્ધિશાળી મનુષ્યો આ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તો ભગવાન અહીંયા શું કહી રહ્યા છે? ભૌતિક જીવનની વાસ્તવિક સમસ્યા શું છે? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. જરા એટલે ઘડપણ, જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. વ્યાધિ એટલે કે રોગ. તો આ આપણે પણ જો ભગવાન ના ધામમાં પહોંચવું હોય તો ભગવાનના ધામમાં પહોંચીએ ને ત્યારે આપણને પણ આધ્યાત્મિક શરીર મળે છે અને ત્યાં આ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ જેવું હોતું નથી. આધ્યાત્મિક શરીરને બધું નડતું નથી. તો
આ આધ્યાત્મિક શરીર પ્રાપ્ત કરનારને ભગવાનના પાર્ષદ થવાનો તથા નિત્ય ભક્તિ કરવાનો અવસર મળે છે અને તેને સાચી મુક્તિ કહી છે. તો આવો જીવનનો બ્રહ્મ ભાવ એ પણ ભક્તિ જ છે, એ આપણે સમજવાનું છે. તો આ જે શ્લોક છે ને એમાંથી હવે અર્જુનજી જે છે બ્રહ્મ શબ્દ પછી અધ્યાત્મ શબ્દ એ પકડી અને પછી કાલના અધ્યાયમાં પ્રશ્ન પૂછશે. એટલા માટે આ ખૂબ જરૂરી છે. આવતીકાલનો અધ્યાય પણ હવે ભગવાન જે છે તો અહીંયા શું કે છે, જે બુદ્ધિશાળી મનુષ્યો ભગવાનને પામવાનો રસ્તો જે ખોલે છે અને મુક્ત થવા પ્રયત્ન કરે છે એને ભગવાને બુદ્ધિશાળી કીધા છે. ભગવાનની બુદ્ધિશાળીની વ્યાખ્યા જેને કહેવાય ને કે ટોટલી અલગ છે. તો બુદ્ધિશાળી ભગવાને કોણે કીધા કે જે મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે એને ભગવાને બુદ્ધિશાળી કીધા છે. હવે ભગવાન કે છે જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. હવે અહીંયા શું કીધું ભગવાને કે જે મનુષ્યો મને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો અહીંયા ભગવાન જો અહીંયા આ શ્લોકમાં પ્રયાણ કાલે એટલે મૃત્યુ સમયે. તો આવતીકાલનો જે અધ્યાય જે છે ખૂબ સરસ છે. આર્ટ ઓફ ટાઈમ ભગવાન સમજાવશે. ભગવાને આપણને જીવતા તો શીખવાડ્યું જ છે, પણ મૃત્યુને કેવી રીતે સુધારવાનું, આપણા મૃત્યુને, એ પણ આવતીકાલનો અધ્યાય ખૂબ સરસ છે. આર્ટ ઓફ ડાઈંગ ભગવાન સમજાવે છે આવતીકાલના અધ્યાયમાં. અહીંયા પ્રયાણ કાલે મૃત્યુ કેવું હોવું જોઈએ. જો ભીષ્મ પિતામહનું અહીંયા મૃત્યુ જોઈ રહ્યા છીએ આપણે કે જે કહેવાય ને કે ભગવાન પાસે બેસેલા છે અને ભગવાનની સામે એમનું મૃત્યુ થાય છે. ભગવાનનો હાથ પકડી અને જેને કહેવાય ને કે ભીષ્મ પિતામહ જે છે એ મૃત્યુ પામે છે. તો આ ભીષ્મ પિતામહ જે છે એ પણ જેને કહેવાય ને કે ભગવાનના ભક્ત હતા. તો જયારે યુદ્ધ પૂરું થયું ત્યારે ભગવાન જે છે પાંડવો પાસે આવે છે અને પાંડવોને કહે છે કે ચાલો તૈયાર થઈ જાઓ, તો આપણે તમારા દાદાનો જવાનો અહીંયાથી ટાઈમ આવી ગયો છે. અને પાંડવો પૂછે છે કે ભાઈ કેમ તૈયાર થવાનું, એટલે ભગવાન કહે છે કે નહીં બસ તમે તૈયાર થાઓ. જયારે યુધિષ્ઠિર છે ને બહુ દુઃખી હોય છે કે ભાઈ મારે રાજા બનવાનું હતું અને એ સૌથી મોટા હતા, રાજા બનવાના હતા. એટલે ભગવાનને કહે છે કે ભાઈ આ બધું મારા કારણે થયું. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. તો ભગવાનને કહે છે કે ભાઈ આ બધું મારા કારણે થયું ને ભગવાનને સમજાવે છે. ભગવાન યુધિષ્ઠિરજીને સમજાવે છે કે ભાઈ આ વસ્તુ કોઈ તમારા કારણે થઈ નથી. યુદ્ધ તો જેને કહેવાય ને કે નિયતિમાં હતું, એટલા માટે ભગવાન સમજાવે છે. અને ભગવાન એમને લઈ અને જાય છે પાંડવોને ભીષ્મ પિતામહ પાસે લઈને જાય છે. અને ભીષ્મ પિતામહના મોઢે યુધિષ્ઠિરને બધું કેવડાવે છે કે નહીં આ તમારો જ હક હતો, વારસાગત રીતે પણ તમે હકદાર છો, એને લાયક છો. તો ભીષ્મજી જે છે કૃષ્ણજીનો હાથ પકડે છે અને એ વખતે કૃષ્ણના બધા જ અવતારો ત્યાં ઉપસ્થિત રહે છે. વેદ વ્યાસ, પરાશર મુનિ. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો, મ્યુટ રાખજો. તો ભીષ્મ પિતામહ જે છે એ ભગવાનના વીર રસને યાદ કરી અને પછી મૃત્યુ પામે છે. ભીષ્મ પિતામહ જે છે વીર રસમાં ભગવાનની ભક્તિ કરતા હતા. તો આ રીતે બહુ ખૂબ સરસ જેને કહેવાય ને કે ભગવાનની સ્તુતિ કરે છે અને સ્તુતિ કરી અને પછી ભગવાનનો હાથ પકડી અને મૃત્યુ પામે છે. કેટલું જેને કહેવાય ને કે મૃત્યુ કેટલું સુધર્યું કહેવાય કે ભગવાન પાસે છે અને ભગવાનના ભગવાનનો હાથ પકડી અને મૃત્યુ પામે છે. તો ખૂબ સરસ જેને કહેવાય ને કે ભગવાનની સ્તુતિ કરે છે. ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિકર ઘોર વરાંબરમ દધાને વપુરલક કુલા વૃતાનનાંજમ વિજય સખેરતિરસ્તુ મે નવધા. ભગવાનની સ્તુતિ કરે છે ભીષ્મ પિતામહ કે આપ કેટલા સુંદર છો, ત્રણેય લોકમાં આપના કરતા સુંદર કોઈ નથી. આપનો શરીરનો રંગ તમાલ વૃક્ષના જેવો છે. વિજય સખે કહીને સંબોધન કરે છે ભગવાનને. વિજય સખે એટલે કે અર્જુનના સખા.
અર્જુન યુદ્ધમાં વિજયી થયા છે એટલે વિજય સખે કહે છે અર્જુનજીને. અને અર્જુનના સખા એવા આપમાં મારી રતિ, મારી ગતિ, મારી મતિ, મારું મન તમારામાં જ હો, એવું પ્રાર્થના કરતા કરતા જેને કહેવાય ને કે દેહ છોડે છે. પછી બીજા શ્લોકમાં ભાગવતમમાં શ્લોક છે જે શ્રીમદ ભાગવતમનો પહેલો સ્કંદ 9મો અધ્યાય અને 33 અને 34મો શ્લોકમાં ખૂબ સરસ સુંદર જેને કહેવાય ને કે ભગવાનની સ્તુતિ કરે છે ભીષ્મ પિતામહ. યુધિ તુર ઘર જો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્ય લંકૃતાસ્યે મમ નિશિત શરૈર વિભીદમાનત વચી વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા. તો ભગવાનને કે છે જ્યાં શ્રી કૃષ્ણ અર્જુનની સાથે મિત્ર ભાવે રહ્યા હતા તે યુદ્ધ ભૂમિ પર ઘોડાઓની ખરીઓથી ઉડેલી ધૂળથી શ્રી કૃષ્ણના કેસ રાખોડિયા બની ગયા હતા અને શ્રમના કારણે તેમના ચહેરા ઉપર પ્રસ્વેદ બિંદુઓ એટલે કે પરસેવાના બિંદુઓ જામ્યા હતા. મારા તીક્ષ્ણ બાણોના ઘા વડે સઘન બનેલી આ બધી શોભા એમને માણી હતી. એટલે આ ભગવાનનું આવા સ્વરૂપનું પણ એમને સામે યુદ્ધમાં રહી અને એમને જેને કહેવાય ને કે ભગવાનના સુંદર વર્ણન કર્યું છે કે ત્યારે પણ તમે એટલા સુંદર લાગી રહ્યા હતા ભગવાન કે જ્યારે મેં તમને તીર છોડ્યા ત્યારે તીર જ્યારે તમારા શરીરને ઘસાઈને જતા હતા ત્યારે લોહીના જે ટસિયા ફૂટ્યા હતા અને વાળ તમારા જે ધૂળના રચકણોથી વાળ રાખોડિયા કલરના બની ગયા હતા એવામાં પણ તમે સુંદર લાગી રહ્યા હતા. અને આવા ધૂળ અને માટીથી ઘેરાયેલા ભગવાન પણ જેને કહેવાય ને કે સુંદર લાગી રહ્યા હતા. આવા શ્રી કૃષ્ણ પ્રત્યે મારી મતિ હો એવી પ્રાર્થના કરે છે ભગવાનને. અને પછી જેને કહેવાય વાંગમણી પ્રાર્થના કરે છે અને ભીષ્મ પિતામાં જે છે મૃત્યુ પામે છે. તો આપણે પણ આપણા મૃત્યુને સુધારવું હોય તો આપણે પણ ભગવાનને જીવનભર યાદ કરીશું તો આપણને કદાચ મૃત્યુ સમયે ભગવાન યાદ આવશે. તો આ ખૂબ જેને કહેવાય ને કે જરૂરી છે કે આપણા મૃત્યુને સુધારવું અને કેવી રીતે સુધારવું એ આપણને કાલના અધ્યાયમાં ભગવાન કહેશે. તો કાલનો અધ્યાય જે છે આર્ટ ઓફ ડાઇંગ ભગવાન આપણને સમજાવશે. ખૂબ સરસ અધ્યાય છે, જોડાયેલા રહેજો. હરે કૃષ્ણ બધાને. અને આજનો અધ્યાય જે છે પૂરો થાય છે અહીંયા. તો આ જે દ્રૌપદીનું વસ્ત્રાહરણ થયું ત્યારનું આ દ્રશ્ય છે. તો હરે કૃષ્ણના મહામંત્ર દ્વારા આપણે જાપ કરવા જોઈએ અને આ જાપ દ્વારા આપણે ખુશ રહેવું જોઈએ ને ભગવાનને યાદ કરીને ભક્તિમાં આગળ વધવું જોઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ.